Krishna Krishna Hare Ram. સો હરે કૃષ્ણ સર્વને તમારું સ્વાગત છે ઇસ્કોન મેન ઋષિ શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના 18 ડેઝ કોર્સમાં જેમાં આપણે 18 અધ્યાય શીખવાના છે ભગવદ ગીતાના. અને આજે આપણે ભક્તિ યુગના છેલ્લા ચેપ્ટરમાં આવ્યા છે 12મા અધ્યાય. તો આપણે જોયું હતું સ્ટાર્ટિંગમાં કે પહેલાના 6 અધ્યાય કર્મયોગના હતા, પછી 7 અધ્યાયથી આજનો જે 12th ચેપ્ટર છે એ ભક્તિ યોગના ચેપ્ટર્સ છે, અને પછી કાલથી હવે 13મો ચેપ્ટરથી 18મો ચેપ્ટર બધા જ્ઞાન યોગના હશે. સો પેલા મંગલાચરણ લઈ લઈને પછી આપણે સ્ટાર્ટ કરીએ. જસ્ટ મોમેન્ટ. સેકન્ડ. Yes. ओमज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकय चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं पदान्तिकं वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिन्धु दीनबन्धु जगत्पति गोपिका गोपिकान्त राधाकान्ता नमोस्तुते. तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण સર્વને. જસ્ટ યસ, મેં ક્યાં ડિસ્ટર્બન્સ આવે તો મને પ્લીઝ કહેજો. હરે કૃષ્ણ સેવ. હા મતલબ યા. તો આજનો આપણે 12મા અધ્યાય પહોંચી ગયા છે ભક્તિ યોગના. તો જેમ મેં પેલા કીધું કે આપણા 3 ડિવિઝન્સ હતા. પહેલાથી 6 અધ્યાય હતા. 1 to 6 ચેપ્ટર આપણા કર્મયોગના હતા, અને પછી વચલેના જે ચેપ્ટર્સ હતા 7th ચેપ્ટર ટુ હમણાંનો જે 12th ચેપ્ટર છે એ ભક્તિ યોગના ચેપ્ટર્સ હતા. અને છેલ્લા જે ચેપ્ટર્સ છે 7th ચેપ્ટર થી 18th ચેપ્ટર 13th ચેપ્ટર થી 18th ચેપ્ટર એ બધા જ્ઞાન યોગના છે. તો હવે તો 6th ચેપ્ટરમાં ભગવાન કહે છે કે મદગતિના અંદર આત્મનઃ શ્રદ્ધાવાન ભજતે યો મામ. એટલે કે છે તમે મારી ચિંતન કરીને તમે કામ કરો, મારા શરણે આવીને મારામાં શ્રદ્ધા રાખીને તમે બધા એવી રીતે કાર્ય કરો તો તમે ઉચ્ચ કોટીના યોગી બની શકો છો. તો એટલે પછી અર્જુન પૂછે છે કે તો તમારી કેવી રીતે ભક્તિ કરવી જોઈએ, કે કેવી રીતે તમને અમે ચિંતન મનમાં તમારું ચિંતન કરી શકે, તો એનું જ્ઞાન આપો. તો પછી 7મા અધ્યાયમાં એમની શક્તિઓનું જ્ઞાન આપે છે. પરાશક્તિ અપરાશક્તિ. પરાશક્તિ છે જે આપણી જીવ શક્તિ છે, જીવ જે છે એ પરાશક્તિ છે, અને જે પ્રકૃતિ છે ભૌતિક જગત છે જે આપણો 5 મહાભૂતનો જે શરીર બન્યો છે પૃથ્વી જળ અગ્નિ આકાશ વાયુ, તો એ બધી એમની અપરાશક્તિ છે. પછી અંતરંગ શક્તિ જે યોગ માયા છે એ અંતરંગ શક્તિ છે, અને જે મહામાયા છે એમની બાહિરંગી શક્તિ છે. આપણે મહામાયામાં છે, અને ભગવાનની જે બધી લીલાઓ કરે છે એ યોગ માયાથી કરે છે. તો ભગવાન માયામાં નથી આવતા, એમને કર્મના બંધન નથી લાગતા. પણ આપણે બધ જીવ છે, આપણે માયાના અંદર છે, એટલે આપણે કર્મના બંધનના ચક્કરમાં આપણે ફસાઈ છે. પછી 8મા અધ્યાયમાં ભગવાને મૃત્યુનો સાયન્સ આપ્યું કે કેવી રીતે મૃત્યુ માટે તૈયાર થવું જોઈએ, તૈયાર રહેવું જોઈએ, મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ. સોરી, હરે કૃષ્ણ. મિની પ્રલય મહાપ્રલય એ બધું આપણે બ્રહ્માજીનું કેટલું આપણું આયુષ્ય છે, અને મિની પ્રલય ક્યારે આવે છે, મહાપ્રલયમાં શું થાય છે,
અને પછી 9th ચેપ્ટરમાં પરમ ગુહ્ય જ્ઞાન એકદમ મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ આપે છે કે આપણે ભગવાન સાથેનું જે આપણું રિલેશન જે તૂટી ગયું છે, જે કનેક્શન તૂટી ગયું છે, તો સંબંધ કેવી રીતે આપણે બાંધી શકીએ, કેવી રીતે આપણે ભગવાનના ધામે જઈ શકીએ છીએ, પહોંચી શકીએ છીએ. તો એકદમ શુદ્ધ ભક્તિનું આપણને જ્ઞાન આપ્યું હતું. અને પછી 10મા અધ્યાયમાં બધી વિભૂતિઓનું જ્ઞાન આપે છે, ઐશ્વર્યનું જ્ઞાન આપે છે. 11th અધ્યાયમાં ગઈકાલે આપણે જોયું એમનું વિશ્વરૂપ દર્શન આપે છે. તો એના માટે આપે છે કે આગળ જઈને લોકોને ખબર પડે કે ભગવાન જે પણ પોતાને ભગવાન કહે છે, તો એ લોકો વિશ્વરૂપ દર્શન દેખાડી શકે છે. તો એટલે ભગવાન વિશ્વરૂપનું દર્શન દેખાડે છે એક માપદંડ માટે કે આગળના જે યુગના લોકો હશે એ લોકો પોતાને સ્વામી માને છે, ભગવાન માને છે, પણ આપણે છેતરાય નહીં એના માટે. અને આજે હવે આપણને શુદ્ધ ભક્તિ કેવી રીતે કરવી જોઈએ, તો એનું આપણને આખું જ્ઞાન મળે છે. સો લેટ્સ બિગિન. સોરી, હરે કૃષ્ણ. ખબર નહીં ખરેખર થાય છે આજે. હરે કૃષ્ણ. સુખી બેબી સ્ક્રીન દેખાય છે. બધાને શું દેખાય છે સ્ક્રીનમાં? પ્લીઝ મને કહેજો. ભક્તિ યોગ લખેલું દેખાય છે માતાજી. મંગલાચરણ દેખાય છે તમને? હા, ભક્તિ યોગ લખેલું છે. મંગલાચરણની સ્લાઇડ નથી દેખાતી ને? ના, નથી દેખાતી. ફર્સ્ટ સ્લાઇડ દેખાય છે ભક્તિ યોગની. ઓકે, મને બે એવું દેખાય છે, ખબર નહીં શું થઈ ગયું. ઓકે, યા સાઈડમાં અહીં આવે છે. હવે ભક્તિ યોગ જ આવ્યું. હવે આવ્યું ને ભક્તિ યોગ. થેન્ક યુ. યસ, તો આજના અધ્યાયનું નામ છે ભક્તિ યોગ. સોરી, હરે કૃષ્ણ. ભક્તિ સેવા. સોરી. સો આજના ચેપ્ટરની ઝાંખી જોઈ લે. તો અર્જુન ની પૂછપરછ કે વ્યક્તિવાદી કે નૈતિકવાદી. હા, પેલો પ્રશ્ન છે કે વ્યક્તિવાદી સારું છે કે અવ્યક્તવાદી એટલે જે નિરાકાર ઉપર જે ધ્યાન કરતા હોય છે, ધ્યાન યોગી નિરાકાર ઉપર હોય છે, તો એ શ્રેષ્ઠ છે કે વ્યક્તિવાદી એટલે ભગવાનની આપણે જે સેવા કરે છે, વિગ્રહ સેવા કરે છે, પૂજા કરે છે. જે ગઈકાલે આપણે જોયું કે વિષ્ણુનું સ્વરૂપ છે, નારાયણ ચતુર્ભુજ સ્વરૂપ પણ છે, અને દ્વિજભુજ સ્વરૂપ જેમનું એકચ્યુઅલ મૂળ સ્વરૂપ છે એની પૂજા કરવી જોઈએ. તો અહીંયા એ પૂછી રહ્યો છે. સોરી, જસ્ટ પાણી માતાજી. હરે હા, પાણી પીશ પછી ખબર નહીં વધારે ઓલું થાય છે. સોરી, થેન્ક યુ સો મચ માતાજી. તો ભક્તિના પછી પ્રગતિશીલ તબક્કા તો 8 થી 12મા શ્લોકમાં આવે છે. અને ભગવાન કૃષ્ણ ના પ્રિય એવા ગુણો, ભગવાન કૃષ્ણના પ્રિય જે છે એવો ગુણ, તો એ બધા 13 થી 20મા શ્લોકમાં કવર થશે. તો આ અધ્યાય જે છે 12th ચેપ્ટર, એ આપણે જયારે એકાદશી હોય છે તો ત્યારે 12th અધ્યાય તમે વાંચો કે 15મો અધ્યાય, બે અધ્યાય જયારે એકાદશીમાં વાંચવા જોઈએ કે બહુ એનું અસર પડે છે. અને જે 8મો અધ્યાય હું કેતા ભૂલી ગઈ, 8મા અધ્યાયના ટાઈમે જયારે કોઈક ડેથ બેડ ઉપર હોય કે કોઈની મૃત્યુ થવાની કોઈક અંતિમ સમય હોય, ક્રિટિકલ કન્ડિશનમાં હોય, તો ત્યારે 8મો અધ્યાય વાંચવો જોઈએ. અને કાં તો કોઈની મૃત્યુ થઈ પણ જાય તો 13 દિવસ સુધી એમના શવ સામે પણ તમે 8મો અધ્યાય રિસાઇટ કરી શકો છો. અને 13 દિવસ સુધી પણ 8મો અધ્યાય વાંચવું જોઈએ, કારણ કે 13 દિવસ સુધી એમ કહે છે કે આત્મા આપણી ત્યાં જ હોય છે. બોડી શરીર છોડી દે છે પણ આત્મા 13 દિવસ સુધી હોય છે. તો એ 8મો અધ્યાય ત્યારે વાંચવું જોઈએ. અને યસ, ઓફકોર્સ હરે કૃષ્ણનો મહામંત્ર તમે નો જાપ કરી શકો છો. તો આ 12મો અધ્યાય એકાદશી અને 15મો અધ્યાય એકાદશીના ટાઈમે વાંચવું જોઈએ. પછી હવે ગઈકાલના ચેપ્ટરમાં આપણે ભગવાને કીધું કે ભગવાનને આપણે કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ છીએ. તો કોઈ પણ ખાલી વેદોનો અભ્યાસ કરીને કે ખાલી સકામ કર્મ કરીને પણ નહીં, કે દાન તપ યજ્ઞ કરીને પણ નહીં, અને આવી રીતે ખાલી મેન્ટલ તર્ક વિતર્ક, મેન્ટલ સ્પેક્યુલેશન, એવી રીતે ભગવાન નથી પ્રાપ્ત થવાના. પણ અનન્ય ભાવની ભક્તિ, જે અનન્ય ભક્તિ છે, એવી રીતે જ કરીને આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકશું. કારણ કે રિલેશન જ્યાં સુધી આપણું સંબંધ નહીં આપણે બાંધીએ ભગવાન સાથે, તો ભગવાનને આપણે પ્રાપ્ત કરવાનું બહુ મુશ્કેલ છે. એટલે આપણે એક્ઝામ્પલ્સ પણ ખબર છે, નરસિંહ મહેતા, મીરાબાઈ, એટલો આખો એક સંબંધ બાંધ્યો હતો. અને એટલે ભગવાન રોજ આવતા હતા, દર્શન આપતા હતા. નરસિંહ મહેતા જેવા કરતા ઉપાડે છે, ભજન કરે છે, ભગવાન સ્વયં દ્વારકાધીશ પ્રકટ થાય છે એમના સામે. અને બધા જે આપણા આચાર્યો છે એ બધું આ બધું લખી ગયા છે. બધી ભક્તિભાવમાં ભક્તિ કરીને એ લોકો ભગવાનના ધામે પહોંચે છે.
આપણા હિસ્ટ્રીમાં કે ઇતિહાસમાં એવું કોઈ એક્ઝામ્પલ નહીં હોય કે ખાલી વેદાસ વાંચીને કોઈકને મુક્તિ મળી ગઈ છે, કે ખાલી સકામ કર્મ કરીને કે આવા પુણ્ય કર્મ કરીને મુક્તિ મળી છે, કે ખાલી ધ્યાન કરતા કરતા ભગવાનને પ્રાપ્ત કર્યા છે. નહીં, કારણ કે ધ્યાન યોગ પણ ભગવાનનું જે બ્રહ્મજ્યોતિર છે ત્યાં સુધી પહોંચી શકે છે, પણ જે આપણું રિલેશન છે, જે એન્ગેજમેન્ટ છે, જે ભાવ હોય છે, જે શાંતરાસ છે, વાત્સલ્ય રાસ છે, માધુર્ય રાસ છે, એ આપણું એક્સચેન્જ નહીં થાય. તો એટલે એમાં આનંદની જે અનુભૂતિ છે એ ખાલી ભગવાનની ભક્તિમાં જ આપણને મળશે. જે બ્રહ્મજ્યોતિર સુધી પહોંચે તો એ સચિત થઈ જશે કે સનાતન તો છે અને એકદમ ફૂલ ઓફ નોલેજ થઈ જશે, પણ જે આનંદનું જે ફેક્ટર છે, જે આનંદની અનુભૂતિ છે, એ ભગવાનના ધામમાં ને ભગવાન સાથે જયારે આપણે ફેસ ટુ ફેસ મળશું તો ત્યાં છે. તો એટલે ભક્તિ યોગ ભગવદ્ ગીતાનો સાર છે, ને એટલે ભગવદ્ ગીતાના વચ્ચે વચ્ચે આવે છે ભક્તિ યોગના ચેપ્ટર. કર્મયોગ સાર નથી. બધા કહે છે કર્મયોગ સાર છે, પણ કર્મયોગ સાર નથી. કર્મયોગ કરશો તો પછી તમે જ્ઞાનમાં આવવું પડશે, જ્ઞાનથી ધ્યાન કરવું પડશે, પછી છેલ્લે ભક્તિ યોગ મળશે. પણ છેલ્લે શરણાગત આવવું જ પડશે ભગવાન ના શરણે આવશો તો જ મુક્તિ છે. તો હવે અહીંયા 12.1 अर्जुन कोઈને પ્લીઝ અનુવાદ લેવો હોય તો હેન્ડ્સ રેઝ કરો. યસ. અર્જુન ઉવાચ એવં સતત યુક્તા યે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેષાં કે યોગવિત્તમાઃ. યસ સિચલ માતાજી, હરે કૃષ્ણ. એડમિટ કરજો. હરે કૃષ્ણ. અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે પૂર્ણ સિદ્ધ કોને માનવા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા હવે અર્જુન પૂછે છે, એ ક્લેરિફાય કરવા માંગે છે કે અવ્યક્તવાદી જે રીતે ધ્યાન કરતા હોય છે, કેમાં ધ્યાન કરતા હોય છે, નિરાકાર ઉપર જે ધ્યાન કરતા હોય છે, એ લોકોને લાગે છે કે બધું જ્યારે બધા મનુષ્ય નું અંત આવે છે તો બધા એક સમાન થઈ જાય છે. તો એ અવ્યક્તિ માયાવાદી સોચ છે. અને અહીંયા પછી કહે છે કે વ્યક્તિવાદી શ્રેષ્ઠ છે. વ્યક્તિવાદીમાં જેમ આપણે કહે છે ભગવાનના વિગ્રહની પૂજા કરે છે, અર્ચના કરે છે, ભગવાન સાથે એક સંબંધ બાંધીને આપણે એ ભાવમાં આપણે ભક્તિ કરે છે. લાઈક આપણે એમના મિત્ર બની જાય છે, કે આપણે એમ વાત્સલ્ય ભાવ, જેમ લાલાની સેવા કરે છે તો આપણે માતા યા પિતાના એવી ઈ ભાવમાં સેવા કરે છે, કે સાખ્ય ભાવમાં તમે સેવા કરો છો. જેમ તમે રિલેશન બાંધો છો તેને વ્યક્તિવાદી કહેવાય છે. કે આપણે ભગવાનની મૂર્તિ જે સ્વરૂપ છે એમાં આપણે માનીએ છીએ, ભગવાનનું દ્વિજુત સ્વરૂપ છે, શ્યામ સુંદર મુરલી મનોહર, એ સ્વરૂપમાં તમને લગાવ છે, કે મે બી વિષ્ણુ સ્વરૂપમાં પણ કોઈકને લગાવ હોય તો એ પણ સ્વરૂપ છે. રામ ભગવાનનું એક સ્વરૂપ છે, તો એ વ્યક્તિવાદી કહેવાય છે. નરસિંહદેવની વિગ્રહ સાથે જેને રિલેટ કરી શકે છે તો એમને પણ પૂજા કરી શકે, તો એ વ્યક્તિવાદી કહેવાય છે. અને અહીંયા ભગવાનને ખબર છે કે કલયુગમાં આવશે લોકો, તો એ લોકોને બધા ભગવાનમાં કઈ એમાં વિશ્વાસ જ નહીં હોય. હા, તો એવી રીતે કોમેન્ટ્રીઝ કરીને જે વ્યક્તિવાદી હોય, અવ્યક્તવાદ, તો એ લોકો પણ એવી રીતે પછી કોમેન્ટ્રીઝ લખે છે ભગવદ્ ગીતાની. એવી બધી કોમેન્ટ કે ભગવાન નિરાકાર છે, એ ખાલી એક શક્તિ છે. અને જયારે એવી કોમેન્ટ્રીઝ લખે છે અને લોકો એવી બધી વાંચે છે ને એમાં ઇન્ફ્લુઅન્સ થાય છે, તો એવી પોઝિશનમાં પણ આવી શકે કે લોકો નાસ્તિકવાદી પણ બની શકે છે. અને પછી ત્યારે એ લોકોને લાગે છે કે કર્મ જ એક મેઇન સાર છે, તો એ લોકો કર્મને જ સાર બનાવી લે છે. અને પછી પોતાના મેન્ટલ સ્પેક્યુલેશનના હિસાબે, એ લોકોના માઇન્ડના હિસાબે એ લોકો પછી આવા બધા થિયરીઝ લખે છે, કમેન્ટ્રીઝ લખે છે. પણ અહીંયા ભગવાને 11.54 કીધું કે અનન્ય ભક્તિ સર્વશ્રેષ્ઠ ભક્તિ છે. કે સકામ કર્મ, દાન, તપ, યજ્ઞ જેટલા પણ તમે કરશો, કે તર્ક વિતર્ક કરશો, તો હું તમને પ્રાપ્ત નહીં થાવ, પણ ખાલી અનન્ય ભક્તિ ભાવથી જ હું તમને મળી શકીશ. Just a moment. Yeah. તો અને હા, જે આવી રીતે ફોર્મમાં અટેચ થાય છે, ભગવાનના જે રૂપ સાથે અટેચ થાય છે, તો એ લોકો એકચ્યુઅલી એ આધ્યાત્મિક પ્લેટફોર્મમાં જ આવી જાય છે, એ ભૌતિક પ્લેટફોર્મ નથી. જ્યારે આપણે ભલે વિગ્રહ જે હશે એ મેટલની બનેલી હશે કે લાકડાની બનેલી હશે, એ હશે તો ભૌતિક ચીજોથી બનેલી, પણ એકચ્યુઅલી એમાં પ્રાણ હોય છે. જે આપણે મંદિરોમાં અગર વિગ્રહ હોય છે, રાધા કૃષ્ણના વિગ્રહ હોય છે, નરસિંહ, એમાં એકચ્યુઅલી પ્રાણ પૂરેલા હોય છે. તો એમાં ભગવાન સાક્ષાત હોય છે. એ આપણી માટે આવે છે કારણ કે આપણે એમની સાથે રિલેટ કરી શકે ને આપણે એમની ભક્તિ ભાવની સેવા કરી શકે. એ આપણા માટે એવા રૂપમાં આવે છે, એવા સ્વરૂપમાં આવે છે. ભલે તમે ફોટા સાથે પણ તમે આપણે અત્યારના એવા સ્ટેજમાં નથી કે આપણે વિગ્રહની મે બી પૂજા કરી શકીએ, તો આપણે ફોટાની પણ કરે છે, તો આહ્વાન કરે છે, જ્યારે મંત્ર બોલે છે તો ભગવાન આવે છે ને સ્વીકારે છે. આપણે જે ભોગ ધરાવીએ છીએ કે ફૂલ અર્પણ કરે છે, તો એ ભગવાન સ્વીકાર કરે છે. એ એમનું એક રેપ્રેઝન્ટેશન છે અને ઓથેન્ટિક છે, આપણે આગળ જોશું.
તો એ પણ વ્યક્તિવાદી કહેવાય. તો એ આપણા ખાલી ભક્તો માટે ભગવાન એવા સ્વરૂપમાં પણ આવે છે. બધા કહે છે ને કે શું મૂર્તિની પૂજા કરો, પથ્થરની પૂજા કરો છો, પણ અગર જો તમે માનો તો પથ્થરમાં એ ભગવાન છે, અને નહીં માનો તો કેમાંય નથી ભગવાન. એ રીતે. અને પછી અર્જુન એટલે પૂછે છે કે કોઈ ક્લિયર કરવા માંગે છે કે એને જે આ વ્યક્તિવાદીનો સ્ટેપ લીધો છે એને દ્વિજભૂત સ્વરૂપ સાથે લગાવ હતો. એને ગઈકાલે કીધું કે તમારું મનુષ્ય રૂપ સ્વરૂપ જે મૂળ સ્વરૂપ છે એનાથી એ મને બહુ ગમે છે. તો એ હવે અહીંયા ક્લિયર એનો ડાઉટ ક્લિયર કરવા માટે માંગે છે કે એ જે ભક્તિના રસ્તે ચાલ્યો છે એ બરાબર છે કે નહીં, એ કરેક્ટ ડિરેક્શનમાં જાય છે કે નહીં. તો એ આપણી માટે કે આપણે પણ અગર જયારે ભગવાનની પૂજા કરે છે કે ભક્તિ કરે છે, મંદિરે જઈને દર્શન કરે છે, તો એ બરાબર કરીએ છીએ કે નહીં. કારણ કે ઘણા લોકો છે બીજા સંપ્રદાયોના કે બીજા રિલિજનના કે એ લોકો બહુ બ્રેન વોશ કરી રહ્યા છે, અને લોકો બ્રેન વોશ થઈ રહ્યા છે. એ લોકો કહે છે કે એમ ગરીબોને તમે નથી આપતા ને કેમ અહીંયા દૂધ ચડાવો છો. પણ જયારે આપણે આવી રીતે શાસ્ત્ર વાંચીને ભગવદ ગીતા ભગવાનનું જ્ઞાન લે છે, ભગવાન પોતે શું કહી રહ્યા છે એ માનીને જયારે આપણે ભક્તિ કરે છે તો આપણને ખબર પડે છે કે આપણે જે આ રસ્તે છે એ એકચ્યુઅલી ઓથેન્ટિક છે. તો એટલે એનો પોઝિશન ક્લિયર કરવા માંગે છે કે કઈ મિસ્ટેક તો નથી કરતો, નહીં બરાબર રસ્તે તો ચાલી રહ્યો છે ને, એનું સિક્યોર કરવા માંગે છે એની ભક્તિનું. તો એટલે અહીંયા પૂછી રહ્યો છે. તો વિષ્ણુ, હવે આપણે ખબર છે કે 11th ચેપ્ટરમાં કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે છે કે કૃષ્ણમાંથી વિષ્ણુ આવે છે. તો કૃષ્ણ ભગવાન ઓરિજિનલ પર્સનાલિટી છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદ આનંદ વિગ્રહ ગોવિંદ આદિ પુરુષમ તમહમ ભજામી અનાદિરાદિર ગોવિંદમ. તો અનાદિરાદિર ગોવિંદમ એટલે ગોવિંદા જે છે તે દેવકીના ને વસુદેવના પુત્ર છે, એ જ ઈશ્વર છે અને એ જ પરમ પુરુષ છે. એ આપણને જ્ઞાન આપે છે ભગવાન. તો એટલે કૃષ્ણમાંથી વિષ્ણુ આવે છે. તો એમાં પણ આપણને ખબર પડે છે. અને તમે વિષ્ણુને પણ તમને પૂજા કરવી હોય, તમને કૃષ્ણ ખબર છે કે કૃષ્ણ સુપ્રીમ છે, પણ વિષ્ણુ સાથે લગાવ. જેમ ભીષ્મ પિતામહને પણ એમનું ચતુર્ભુજ સ્વરૂપ સાથે અટ્રેક્શન હતું, અટેચમેન્ટ હતું. તો એમને ચતુર્ભુજ સ્વરૂપ જોઈને એમને મુક્તિ મળે છે. તો હવે ઓકે, પ્રશ્ન કેમ પૂછે છે? તો એની અપોઝિશન સિક્યોર કરવા માટે એક પ્રશ્ન પૂછે છે કે બરાબર રસ્તે છે કે નહીં. તો હવે 12.2 ભગવાન શું જવાબ આપે છે? શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ મનો યે મામ નિત્યયુક્ત ઉપાસતે શ્રદ્ધયા પ્રયોપેતાસ તે મે યુક્ત તમામતાઃ. યસ ગોમતી માતાજી, અન્વેષ કરશો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન કહે છે, તો એ કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા કે જે મનુષ્ય મારા આકાર રૂપ નહીં. તો અહીંયા ભગવાન કહે છે કે મારા આકાર, મારો એક આકાર છે, મારો રૂપ છે, મારો સ્વરૂપ છે. તો જયારે આપણે એમને મનમાં સ્થિર કરીને એવી રીતે શ્રદ્ધાપૂર્વક, અત્યંત શ્રદ્ધાપૂર્વક, શ્રદ્ધયા પરયાપેતસ, તો શ્રદ્ધાપૂર્વક જયારે આપણે ભગવાનની પૂજા કરે છે ને એમનામાં પરાયણ રહે છે, તો ભગવાન કહે છે અહીંયા તેઓ મારી દ્રષ્ટિમાં પરમ સિદ્ધ છે. પરમ સિદ્ધ એટલે પરફેક્શનમાં આવે છે અને ઉચ્ચ કોટીનો યોગી છે, મોસ્ટ પરફેક્ટ છે. તો આપણે ઇસ્કોનમાં આપણે જોશું, ઇસ્કોનમાં વિગ્રહની શૃંગાર જે થાય છે, ઇસ્કોનના વિગ્રહની શૃંગાર એ સૌથી ટોપ મોસ્ટ હોય છે. બધા ઇસ્કોનમાં શૃંગાર થાય છે અને એ લોકોને સેન્ટ્રલમાં જે હેડક્વાર્ટર્સ છે ત્યાં બધા ઇસ્કોને રોજ ફોટા મોકલવા પડે છે કે એ લોકોએ શૃંગાર કેવું કર્યું છે. અને પછી ઓડિટ પણ થાય છે. જે મોટી મોટી કોર્પોરેટ કંપનીઝમાં કેવી ઓડિટ થાય છે કે તમારું કંપની બરાબર ચાલી રહ્યું છે, કેવી રીતે તમે ફંડ્સ તમે યુઝ કરી રહ્યા છો, તો એવી રીતે અહીંયા પણ ઇસ્કોનમાં ઓડિટ થાય છે. જે મોટા મોટા ગુરુઓ હોય છે આવે છે અને જોઈ છે કે તમે કોઈ કંજૂસી તો નથી કરતા ને વિગ્રહની સેવા કરવામાં, શૃંગાર કરવામાં, ભોગ ધરાવવામાં, 12 ટાઈમ ભોગ ધરાવાય છે, બરાબર થાય છે કે નહીં. અને તમારી પાસે પ્રોપર ફંડ્સ છે. જો અગર પ્રોપર ફંડ્સ છે તો પેલા શૃંગાર માટે ફંડ્સ હોવા જોઈએ. શૃંગાર માટે પૈસા છે તો પછી તમે આગળ જઈને વિચારી શકો છો કે તમારે મંદિર, મોટું ભવ્ય મંદિર બાંધવું છે કે નહીં. અગર બધા પૈસા મંદિરના જ બાંધકામમાં નાખશો અને શૃંગાર માટે પૈસા નહીં, તો એ વ્યર્થ છે. પ્રભુવાદ પેલા જ કીધું હતું, પ્રભુવાદના ઇન્સ્ટ્રક્શન્સ છે કે પેલા વિગ્રહની જે સેવા છે, શૃંગાર ને બધું, એના માટે ફંડ સફિશિયન્ટ હોય છે, પછી મંદિરના બાંધકામ માટે વિચારજો. તો એટલે આ બધું. અને કોઈ પણ એક જે ટેમ્પલ છે, અગર ઇસ્કોનનું મે બી બોમ્બેમાં જે ટેમ્પલ છે, તો એ ઇસ્કોનનો બોમ્બેના ફંડ્સ એ કોઈ બીજા ઇસ્કોનમાં નહીં જાય. એ ત્યાં જ જે ફંડ છે એ ભગવાનની સેવામાં જ યુઝ થશે. કોઈ એમના પોતાના માટે કે પોતાના ફાયદા માટે કોઈ યુઝ નથી કરવાનું. તો એ પણ બધું
એનું પણ બધું ઓડિટ થાય છે કે બધા ફંડ્સ કેટલા આવ્યા, ક્યાં થયા ને શું વપરાણા. અમે માયાપુર ગયા હતા લાસ્ટ કાર્તિકમાં, તો માયાપુરમાં પણ ડેઈલી બધું શૃંગાર આરતી બધું પતી જાય પછી ડેઈલી જે છે ભક્ત આવે છે, પંડિત આવે છે, અને એમ આખું એમનું કેલ્ક્યુલેશન આપે છે કે કેટલી બુક્સ વેચાણી, કેટલી ફૂલમાલામાં કોને કેટલા ડોનેટ કર્યું, કેટલા ક્યાં ફંડ્સ ક્યાં વપરાના છે, કેટલું ડોનેશન આવ્યું છે, અને આટલું બધું ડિટેલમાં એ લોકો હંમેશા અનાઉન્સ કરે છે. તો એ બધું ટ્રાન્સપરન્ટ હોય છે, આમાં કોઈ છલ નથી હોતું. જેમ લોકો કહે છે ને કે આ તો ફોરેન ફંડેડ ઓર્ગેનાઇઝેશન છે ને આવી રીતે બધા કાર્યો ચાલે છે, પણ તમે જયારે આવી રીતે ભક્તો સાથે જયારે તમે ધામમાં જાઓ, માયાપુર ધામ પણ ધામ કહેવાય છે, કેમ કારણ કે ચૈતન્ય મહાપ્રભુ ત્યાં પ્રકટ થયા હતા નવદ્વીપ ધામમાં. અને માયાપુર ક્યાં આવે છે? બેંગોલમાં આવે છે, કોલકાતાના આગળ આવે છે. અને માયાપુર આપણું હેડક્વાર્ટર્સ છે, અને ત્યાં જ મોટો ભવ્ય મંદિર બની રહ્યું છે ત્યારના, જેના માટે અમરીશ પ્રભુ જે આલ્ફ્રેડ ફોર્ડ છે એમને ડોનેશન આપ્યું હતું 500 કરોડ. માતાજી, હું પણ એક મારો એક્સપિરિયન્સ હમણાં Yes, શેર yes. કરીશ. Sure, sure. અમે લોકો દુબઈમાં રહીએ છીએ અને હું પણ. રિસન્ટલી હા, એટલે અમે લોકો હમણાં રિસન્ટલી અઝરબૈજાન ગયા હતા, બાકુ. Okay. ત્યાં છે. So, હા, ત્યાંના અમને લાભ મળ્યો ત્યાંના ઇસ્કોન હા. મંદિરમાં જવાનો. very અને good. ત્યાં પણ જેવું એક નાની જગ્યામાં એટલું સુંદર મંદિર બનાવેલું છે. હમ. એકચ્યુઅલી અમે લોકો એક વેજીટેરિયન રેસ્ટોરન્ટ શોધી રહ્યા હતા, અને મુસ્લિમ કન્ટ્રીમાં એ મળવું ઘણું અઘરું છે. અને ગૂગલ પર સર્ચ કરવાથી ખબર પડી કે કોઈ હરેરામ કાફે જેવું છે, તો હું ખુશ થઈ ગઈ. અમે લોકો ત્યાં ગયા, ત્યાંના ઓનરને મળ્યા, જે ઓનર ઓરિજિનલી રશિયન પણ એ અઝરબૈજાની, એ મુસ્લિમ છે અને ઇસ્કોનનો ડિવોટી છે. એ જાણીને ખૂબ આનંદ થયો. અને એ મુસ્લિમ હોવા છતાં પણ હરે રામ નામની કાફે ચલાવે છે, જે સંપૂર્ણ વીગન ને વેજીટેરિયન છે. very અને good. એ ઓનરના વાઈફ અને છોકરી, જે ઓલમોસ્ટ એવરી ઓલ્ટરનેટ યર એ લોકો મુંબઈ ઇસ્કોન વિઝિટ કરે છે. Wow. very એટલે good. ઇવન ઇસ્કોન મંદિરમાં પણ જ્યારે પેલું ડોનેશન નું લિસ્ટ હોય, એમાં એ લોકોના નામ જોયા કે હાઈએસ્ટ ડોનેશન આપનાર છે, તો એમાં એ લોકોના નામ પણ હતા. અરે વાહ, And we very were very happy to meet him હા, as such. yeah. તો આ હરિબોલ સરસ એક્સપિરિયન્સ આપ્યો તમે માતાજી, કારણ કે કહેવાય છે કે તમને ફરવા પણ લઉં છે તો ત્યાં ઇસ્કોન મંદિર કે ઇસ્કોન કે કોઈ ટેમ્પલમાં હા, તમે એ અમે લોકો ખૂબ ટ્રાવેલ કરતા હોઈએ છીએ, પણ જે પણ Yeah. કન્ટ્રીમાં જઈએ ને અમને ખબર પડે કે અહીંયા ઇસ્કોન મંદિર છે, તો અમે ડેફિનેટલી જતા હોઈએ છીએ. હરિબોલ સરસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એ તો આને કહેવાય છે કે કૃષ્ણને વચ્ચે રાખીને તમે બધા ભલે ભૌતિક કાર્ય કરો પણ આવી રીતે કરો તો હરિબોલ. તો યસ, તો ઘણા ઇસ્કોનમાં ખાલી હિન્દુ માટે નથી કે કન્વર્ટ નથી કરતા આપણે કોઈને, આપણે બધાને કહે છે કે તમે કૃષ્ણને જોડાઓ, તો ભલે પછી ક્રિશ્ચિયન્સ હોય કે આપણે તો ઇસ્કોન મોસ્ટલી તમે જોશો કે રશિયન્સ, અમેરિકન્સ, યુરોપિયન્સ બહુ છે, અને અઝરબાઈજાન તો યસ મુસ્લિમ ડોમિનેટેડ કન્ટ્રી છે. તો યા ને એ લોકો પણ આવે છે. હરિદાસ ઠાકુર કોણ હતા? હરિદાસ ઠાકુર મુસ્લિમ મોમેડિયન હતા, પણ એ ચૈતન્ય મહાપ્રભુના શરણે આવીને એમને નામાચાર્ય આપી દીધું. ચૈતન્ય મહાપ્રભુ એમને ટેગ નામાચાર્ય, એટલે સૌથી શુદ્ધ નામ ખાલી શ્રીલા હરિદાસ ઠાકુર લેતા હતા, અને કેટલા 3 લાખ નામ દિવસના. તો એ ભક્તિ હતી. તો યસ, તો આવી ઇસ્કોનની છે કે બધાને આવી રીતે કેવી રીતે સનાતન ધર્મ કેવી રીતે આપણે પાલન કરવાનું છે, કેવી રીતે આપણે વર્ણાશ્રમ ધર્મ કેવી રીતે પાલન, અને ભગવાનને કેવી રીતે વચ્ચે રાખવાનું, એ આપણું મોટિવ છે, એ આ ઇસ્કોનનું મોટિવ છે, એ આપણું આ વૈષ્ણવ ધર્મનું મિશન છે. સોરી, હરે કૃષ્ણ, જસ્ટ અ મોમેન્ટ. સોરી, હરે કૃષ્ણ. યસ, તો હવે આપણે આગળ વધીએ. તો એટલે કહે છે કે જે પણ આપણે કરવું હોય, જે માતાજી કીધું, ફરવા ગયા અને ઇસ્કોનના ટેમ્પલમાં જાય છે અને પ્રસાદી લીધું, એમનું કોઈ વેજીટેરિયન ફૂડ, તો હરે કૃષ્ણ. આપણે જે પણ ગોવિંદા જે રેસ્ટોરન્ટ છે ઇન્ડિયામાં ઇસ્કોનની, એમાં બધું પ્રસાદ જ મળે છે, એ પ્રસાદ જ હોય છે. તો તમને જયારે ખાવું હોય તો તમે ગોવિંદાસ જઈ શકો છો, ઇસ્કોનના જે ડિવોટીઝનું છે. સોરી, હરે કૃષ્ણ. અને પછી તમને બુક વાંચવાનો શોખ છે, જેમ મેં કીધું, તો તમે ભગવદ્ ગીતા, ભાગવતમ, અને જેમને ગિફ્ટ આપી હોય તો તમે બુક્સ આપી શકો છો. કૃષ્ણ ભગવાનનું જ્ઞાન રિલેટેડ કંઈ પણ તમે ગિફ્ટ કરી શકો છો, માળા ગિફ્ટ કરી શકો છો. પછી જેમ તમને કંઈક વિડીયોઝ જોવાનું શોખ હોય તો પછી આવી રીતે ઘણી કથા પણ છે, ઘણી સ્ટોરીઝ પણ હોય છે.
પ્રભુપાદની પણ ઉપર ફિલ્મ છે, ચૈતન્ય મહાપ્રભુ ઉપર પણ ફિલ્મ છે આઈ થિંક, તો તમે ઈ જોઈ શકો છો. એવી રીતે આપણે કૃષ્ણની જે હોય છે કથા, પણ એમ નહીં કે ટીવી સિરિયલમાં જે કૃષ્ણ આવે છે કે એ બધી નહીં, એ લોકો બધું રોંગ એમાં જરાક મસાલો પણ એડ કરે છે. પણ જે રીતે ભક્તોનું હોય છે એ તમે જ્ઞાન લઈ શકો છો. ને ચાન્ટિંગ તો જરૂરી છે, એ આપણું યજ્ઞ છે. શ્રવણ તમારે સાંભળવું હોય, તમે સોંગ સાંભળવા હોય, ગીતોનો તમને શોખ હોય તો આવી રીતે ભજન ગાવાનો શોખ હોય તો તમે ભજન ગાઈ શકો છો. મ્યુઝિકનો શોખ હોય, ફરવાનું છે તો જે માતાજી કીધું ફરવા જાઓ તો તમે ઇસ્કોનના ટેમ્પલમાં યાત્રા કરી શકો છો. અને કોઈ પણ કાર્ય તમે એડ કરી શકો છો આવી રીતે ભગવાનને સેન્ટરમાં રાખીને. યસ, હવે વિગ્રહ પૂજા અને મૂર્તિ પૂજામાં શું ડિફરન્સ છે? કોઈ કહી શકે છે? હરે કૃષ્ણ. મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજામાં શું ડિફરન્સ છે? હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ માતાજી. યસ, હરે કૃષ્ણ. વિગ્રહ પૂજામાં આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય એને વિગ્રહ પૂજા કહેવાય, અને મૂર્તિ પૂજા તો ગમે તેવું સ્ટેચ્યુ હોય કે કોઈ પણ મૂર્તિ હોય ને તમે એની પૂજા કરો ને એ રીતે સ્થાપન કર્યું હોય એટલે ઈ મૂર્તિ પૂજા કહેવાય એમાં. ઓકે, હરિબોલ હરિબોલ. થેન્ક યુ માતાજી. યસ, આજે એક માતાજીનો અવાજ આવ્યો હતો. હરે હા કૃષ્ણ. માતાજી, હું પણ એ જ કહેતી હતી. ગોમતી માતાજી. ઓકે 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 ઓકે, હરિબોલ. યસ. તો વિગ્રહ એટલે એ સાક્ષાત રેપ્રેઝન્ટેશન છે ભગવાન, એમાં પ્રાણ છે, જે માતાજી કીધું પ્રાણ પ્રતિષ્ઠા થયેલી હોય છે. આચાર્યો એમાં પ્રાણ મંત્ર બોલે છે ને પ્રાણ આવે છે ભગવાનના સાક્ષાત એમાં. અને એટલે એ આપણા માટે ભગવાન આવી રીતે પ્રકટ થાય છે કે આપણે એમની સાથે એક્સચેન્જ કરી શકીએ, જે આપણો ભાવ છે એવી રીતે આપણે એમની પૂજા કરી શકીએ. મૂર્તિ તો કોઈ પણ આપણે જોઈ શકીએ છે. ફ્રીડમ ફાઇટર્સ છે આપણા, જે પેલાના જે ફ્રીડમ ફાઇટર હતા ગાંધીજીની હોય છે, ઘણા એવા પછી કોઈક મહાન વ્યક્તિ હશે જેના સારા કાર્ય કર્યા હશે તો એની એક મૂર્તિ ચોક બનાવી લે છે, મૂર્તિ બનાવી લે છે, તો એને મૂર્તિ, એમાં કોઈ પ્રાણ નથી. જ્યારે તમે વિગ્રહની પૂજા કરો છો તો તમે પ્યોરિફાય થાવ છો, ભગવાન એ એક્સેપ્ટ કરે છે, આપણી ભાવનાને એક્સેપ્ટ કરે છે, આપણે ભૂખ ધરવી એ એક્સેપ્ટ કરે છે, ને આપણે પણ પ્યોરિફિકેશન થાય છે, આપણે પણ બધા જે પાપ કર્મ છે નષ્ટ થાય છે. પણ જે આવી બધી મૂર્તિ હોય મોટા મોટા લોકોની કે ફેમસ લોકોની, એની તમે પૂજા કરો તો જેમ સાઉથમાં આવી એક્ટર્સ લોકોના પોસ્ટર્સની પણ પૂજા કરતા હોય છે, અભિષેક કરતા હોય છે દૂધમાં નાખીને. એનાથી એ દૂધનું વેસ્ટ, એને દૂધનું વેસ્ટ કહેવાય છે. એ તમે દૂધનું વેસ્ટ કરી રહ્યા છો, એમાંથી તમારું કાંઈ ઉદ્ધાર નથી થવાનું, નથી તમારું કાંઈ પ્યોરિફિકેશન થવાનું. પણ જ્યારે આપણે ભગવાનની વિગ્રહની કરે છે તો એ આપણું પ્યોરિફિકેશન થાય છે. તો એ ડિફરન્સ છે, અને ભગવાન એક્સેપ્ટ કરે છે. તો ઓકે, એક્ઝામ્પલ આગળ 12.5 માં આવે છે. 1 સેકન્ડ. તો એ આ ડિફરન્સ છે. સો 12.34, યસ, આ અનુવાદ છે. હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરજો. હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ બ્રહ્મના નિરાકાર પાશામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, કે જે ઇન્દ્રિયાનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચળ છે તથા સ્થિર છે, તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા હવે અવ્યક્તવાદની વાત કરે છે ભગવાન. તો શું કહે છે અહીંયા કે જે પણ લોકો આવી રીતે બધી એમની જે ઇન્દ્રિયોનું કંટ્રોલ કરીને, જેમ આપણે ધ્યાન યોગનો ચેપ્ટર જોયો તો 6ઠો અધ્યાય, એમાં કેવી રીતે બધા બેસી જતા હતા ધ્યાનમાં સત્યુગના ટાઈમે, અને બધું એમની ઇન્દ્રિયોનું કંટ્રોલ કરતા હતા. યમ નિયમ, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન ને બધી તે આખું એકદમ સેન્સ કંટ્રોલ, માઇન્ડ કંટ્રોલ. પણ એ આપણામાં આવવાનું છે. આપણે એક ચાય કોફી મૂકવા માટે, ટેવ મૂકવા માટે આપણને કેટલી વાર લાગશે? અને જે કાંદા લસણ ખાતા હશે તો એને મૂકવા માટે, જે નાનેથી ખાધું છે તો એ ફટાકથી છૂટી ના શકે. હા, શ્રદ્ધા એકદમ આવી જશે એકદમ તો ઓટોમેટિક છૂટી જશે બધું. પણ તો પણ આપણને બહુ ઘણો ટાઈમ લાગે છે એ કંટ્રોલ આવવામાં. પણ એટલે અહીંયા ભગવાન કહે છે કે જયારે આવી રીતે બધું ભગવાનમાં, એટલે નિરાકારમાં જયારે એ લોકો ફિક્સ થઈ જાય છે, સેન્સ કંટ્રોલ, માઇન્ડ કંટ્રોલ બધું આવી જાય છે એ લોકોને, અને બધા સાથે એકદમ સમાન ભાવથી એ લોકો રહે છે, તો ત્યારે અંતે ભગવાનને મળે છે. અંતે એટલે ધ્યાન યોગમાં આવીને પણ એ લોકોને જ્યાં સુધી
પરમાત્માને ભગવાનની ભક્તિ અન્ય ભાવે ભક્તિ નહીં થાય તો ત્યાં સુધી એ લોકોએ ધ્યાન કરવું પડશે, જ્ઞાન લેવું પડશે, કર્મ કરવું પડશે, અને પછી છેલ્લે એમ લોકોને શરણમાં આવી શકે છે ભગવાન. આજે આપણે સીડી જોઈ હતી, કર્મયોગ, જ્ઞાન યોગ, ધ્યાન યોગ, અને પછી છેટ ભક્તિ યોગ. તો એ છેવટે અંતે ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. આટલું બધું સેન્સ કંટ્રોલ, માઇન્ડ કંટ્રોલ લઈને. તો ઇમેજિન અગર આપણે આવા ધ્યાન યોગમાં બેસવાનું હોય છે તો આપણને પણ એટલી આયુષ્ય જોઈએ છે, જે 1 લાખ આયુષ્ય હતી સતયુગ લોકોની. ત્યારે લોકો 10, 10, 20, 20, 30 હજાર સુધી બેસી શકતા હતા ધ્યાનમાં. અત્યારના આ ટાઈમે બધા કહે છે મેડિટેશન કરો, મેડિટેશન કરો, પણ શેના ઉપર મેડિટેશન કરો? શું જોવાનું છે મેડિટેશનમાં? શું વોઇડ છે, શું લાઇટ છે? આપણને કઈ જ્ઞાન નહીં હોય તો તમે શેના ઉપર મેડિટેટ કરશો? કોઈ કે ઓમ ઓમ કરીને બોલીને બેસો મેડિટેશન થાય છે, પણ એ ઓમ શું છે, એ ઓમ તત્વ શું છે? જયારે આપણે આ રીતે વાંચીએ છીએ પરંપરા, ગુરુ પરંપરામાં જે લખેલું આવે છે, ભગવદ્ ગીતા વાંચે છે, ત્યારે આપણને ખબર છે કે ઓમ શું છે. પણ એ પરફેક્શન નથી. એમાંથી પણ લોકો જયારે બ્રહ્મ જ્યોતિર સુધી પહોંચી જાય છે તો એ લોકોને આનંદની ફિલિંગ જે છે, ભગવાન સાથે રિલેશનશિપ, એ નહીં આવે. મુક્ત થઈ જશે કે માં કર્મોથી મુક્ત થઈ જશે, ઇન્દ્રિયોના બધા વિષયોથી એ લોકો મુક્ત થઈ જશે, સચ અને ચિત્ત આ ફેક્ટર મળશે, પણ આનંદનો ફેક્ટર ભગવાન સાથે જયારે આપણે એંગેજ થશું આવી રીતે ભક્તિભાવમાં તો આપણને મળે છે. તો એટલે છેલ્લો સ્ટેપ છે, અંતે ભગવાનને પ્રાપ્ત કરે છે જયારે આવી રીતે કંટ્રોલમાં આવશે તો. એટલે પ્રભુપાદે આપણને તો ડાયરેક્ટ આપી દીધો કે 4 નિયમોનું પાલન કરો અને માળા કરો તો તમે ડાયરેક્ટ સીધા ગોલોક પહોંચી જશો. તમને આ બધા સ્ટેજીસ પાર કરવાની જરૂરત નથી. તો કલિયુગનો આપણને આ ગોલ્ડન ચાન્સ આપ્યો છે. અને નહીં તો ઘણા જન્મ લેવા પડશે. ઘણા જન્મ લેશો ત્યારે પરફેક્શનમાં આવશે, ને પછી અંતે ભગવાનના શરણે આવશો. યસ, 12.5. ક્લેશોધિકતરસ્તેષાં અવ્યક્તા સક્તચેતસાં અવ્યક્તા હિ ગતિર્દુઃખં દેવદ્ભિર્ અવાપ્યતે. યસ, હરે કૃષ્ણ. ગોમતી માતાજી. હરે કૃષ્ણ. જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો એટલે અહીંયા કહે છે કે આવી રીતે જયારે અવ્યક્તવાદમાં આપણે ભગવાનના ધ્યાન કરે છે તો એ બહુ ટ્રબલસમ, એ બહુ દુષ્કર. હવે તમને કહું કે 5 મિનિટ જરાક બેસી જાઓ, તમે આંખ બંધ કરીને મેડિટેટ કરો. તમે શેના ઉપર મેડિટેટ કરશો? તમે 10 વિચાર તો આવશે કે મારા કામ પતાવવાના છે, આ કરવાનું છે, એટલા બધા આપણા વિચાર, એકદમ માઇન્ડ. તો મેડિટેશન માટે જયારે એકદમ કાંઈ મનમાં કોઈ વિચાર ના આવે, એ મેડિટેશન માટે પહોંચવા માટે તો આપણને કેટલો ટાઈમ લાગશે? એટલો ટાઈમ છે કોઈના પાસે ત્યારના? 2 કલાકની માળા કરવા માટે ટાઈમ નથી લોકો પાસે. તો મેડિટેશન તો દૂરની વાત છે. તો એટલે અહીંયા ભગવાન કહે છે કે એ બહુ ડિફિકલ્ટ છે, કારણ કે એટલું બધું કંટ્રોલ કરવું પડે છે. બધું ભૌતિક, બધી આપણી જે અટેચમેન્ટ છે, ભૌતિક અટેચમેન્ટ છે, એના ઉપર એકદમ કાબુ આવવું જોઈએ. તો એ તો કલયુગમાં એ ડિફિકલ્ટ છે. તો એટલે અહીંયા ભગવાન કહે છે કે એ બહુ ડિફિકલ્ટ છે ને એમાં પ્રોગ્રેસ થવાનું પણ બહુ અત્યંત દુષ્કર છે. કેના માટે? આ દેહધારી જીવો માટે. કારણ કે આપણા દેહમાં છે આ 5 મહાભૂતો અને આપણે ત્યાંના બધ જીવ છે, અને ભૌતિક માયાના અંદર છે. તો માયામાં કંટ્રોલ આવવા માટે કલયુગમાં તો માયાનો પ્રકોપ તો સૌથી વધારે છે. તો એટલે તો જે જ્ઞાની જેવા યોગી હોય તો નિરાકારમાં તમે જે મેડિટેટ કરતા, હમણાં તમને કહું કે આંખ બંધ કરીને તમે મેડિટેટ કરો તો શેમાં કરશો? તો અહીંયા એક એક્ઝામ્પલ સરસ પ્રભુપાદે ભાવાર્થમાં આપ્યો છે કે અને જેમ વિગ્રહ એટલે શું છે? આપણે કહીએ કે ઓથેન્ટિક રેપ્રેઝન્ટેશન છે કે એ સ્વીકારે છે. તો એવી રીતે આપણે પોસ્ટ બોક્સનું એક્ઝામ્પલ આપ્યો છે પ્રભુપાદે. એક પોસ્ટ બોક્સ લ્યો તમે, જે ઓથેન્ટિક પોસ્ટ બોક્સ છે, તમને ખબર છે આમાં તમે ચિઠ્ઠી નાખશો તો જે તમે એડ્રેસ લખ્યો છે એમાં પહોંચી જવાનો છે. અને બીજો એવો જ સેમ ડુપ્લિકેટ ડબ્બો હશે જેનું કઈ પોસ્ટ ઓફિસ કે કઈ નહીં હોય, એવું જ ખાલી કાળો લાલ ડબ્બો એમાં જ પડ્યો છે. એમાં તમે ચિઠ્ઠી નાખશો તો એ ક્યાંય નથી જવાનું, એ ત્યાં જ રહેવાનું છે એ ચિઠ્ઠી. તો એ ક્યાંય યુઝલેસ છે એ ડબ્બો. તો એવી રીતે જ વિગ્રહની પૂજા આપણે કરે છે તો એ આપણને ખબર છે જે આપણું મેસેજ છે, જે આપણું ભક્તિ છે, છેલ્લું આપણે ધામમાં પહોંચવાના છે. ભગવાન, એ ભક્તિ જે છે એ આપણી ટિકિટ છે ભગવાનના ધામે પહોંચવાની. પણ અગર આપણે આવી રીતે નિરાકારમાં ખાલી કાંઈ છે નહીં, આપણને ખબર નથી, આપણે આવી રીતે મેડિટેશન કરશું જ્ઞાન વગર, ભગવાનનું કોઈ ઐશ્વર્ય ભાવ નહીં, કાંઈ ભક્તિનો ભાવ નહીં, અનન્ય ભાવ નહીં, તો પછી એ આપણે એમાં જ રહેવાના છે. ઘણી વાર જન્મ લઈને જ્યાં સુધી આપણે શરણી નહીં આવું ભગવાનના કમલચરણના, તો ત્યાં સુધી આપણે ખાલી એવી રીતે જ પ્રેક્ટિસ કરવી પડશે. ને નિરાકારમાં જ આપણે અટકેલા રહેશું, આગળ આપણે મુક્તિ જ નહીં મળે. તો એટલે ભગવાન અહીંયા કહે છે કે બહુ ડિફિકલ્ટ છે. અહીંયાથી પણ લોકો બ્રહ્મ જ્યોતિર સુધી પણ પહોંચીને પાછા નીચે પડી શકે છે, કારણ કે જે એન્ગેજમેન્ટ જ નહીં હોય તમારી, કાંઈ તમે કાર્ય જ નહીં કરી શકો, તો પછી તમને ઈચ્છા જાગૃત થશે ને પાછા તમે ભૌતિક જગતમાં આવી શકો છો.
પ્લસ નાસ્તિકવાદી આવી શકે છે કે આના ઉપર હવે કાંઈ જ નથી, કોઈ છે જ નહીં, ભગવાન કાંઈ છે જ નહીં. એટલે પછી એવા નાસ્તિકવાદી લોકો પછી એવી કોમેન્ટ્રીઝ લખે છે કે આ બધું કાંઈ નથી. યસ, 1 સેકન્ડ. ઓકે, તો એ બહુ લોંગ પ્રોસેસ છે મેડિટેશનની. ને ઈશોપનિષદમાં લખ્યું છે. યસ, ઈશોપનિષદ જે આપણે આગળ બુક આવશે, તમે ભક્તિશાસ્ત્રી કરશો તો એમાં લખ્યું છે કે ભગવાન વગરનું જે જ્ઞાન જે લોકો લે છે તો એ કેવું કહેવાય છે, એ જે નાગમણી જે મણીવાળો નાગ હોય છે ને, જે નાગના હુડ ઉપર એક મણી હોય છે, તો એ બહુ વધારે પડતી ઈ ઝેરીલો હોય છે, ઈ નાગ નોર્મલ નાગ કરતા. તો આવું જે ભગવાન વગરનું જે જ્ઞાન લેશે લોકો, તો એ વધારે પડતી બહુ ડેન્જરસ છે. કારણ કે એ લોકો ખાલી મટીરિયલ એડવાન્સમેન્ટ માટે કામ કરશે કે પ્રેક્ટિકલ કે આપણે કેવી રીતે કમ્ફર્ટેબલ ભૌતિક જગતમાં કેવી રીતે કમ્ફર્ટેબલ રહેવાનું છે, એ ભગવાનનું પછી એ લોકો કોઈ કાર્ય કે માનશે નહીં, તો એ નાસ્તિક થઈ જાય છે. જેમ હવે મેં કીધું કે સનાતન ધર્મને બારે કાઢી નાખો, એવા એક મુખ્યમંત્રીના છોકરાએ કીધું હતું. તો પછી બધું શું આવે છે, સ્લોટર હાઉસ નાખે છે, પશુની હત્યા થાય છે, નોનવેજ ખવાય છે, દારૂ પીવાય છે, નશો થાય છે, સ્ત્રીઓને હેરાન કરે છે. તો આખી જે વ્યવસ્થા છે એ પછી ઊંધી થાય છે, કારણ કે 4 નિયમોનું પાલન જ નથી થઈ રહ્યું. જેમ આપણે જોયું દ્રૌપદીનું વસ્ત્રહન, એ ટાઈમે પણ દ્રૌપદીનું વસ્ત્રહન ટ્રાય કરી હતી. પરંતુ અહીંયા તો હવે આપણને ખબર છે કે જ્યાં, અને પ્રભુપાદ લખી ગયા છે, આપણા આચાર્યો કહી ગયા છે, જ્યાં પણ પશુની હત્યા થશે ત્યાં શાંતિ મળવાની નથી. ત્યાં પછી રોગ હશે, આવું જ બધું હશે, ને ત્યાં ભૂખમારી પણ હશે, અને કાં તો બહુ બધું ફ્લડ્સ હશે, કાં તો પાણી જ નહીં હોય કે વરસાદ જ નહીં હોય. નહીં, આપણને દેખાય છે આપણા આજુબાજુ કેમ આ બધું થઈ રહ્યું છે, ગ્લોબલ વોર્મિંગ બધું. આમ સાયન્ટિફિકલી ગ્લોબલ વોર્મિંગ નહીં કહી છે, પણ એકચ્યુઅલી જ્યાં સુધી પશુની હત્યા નહીં રોકાય ત્યાં સુધી ક્યાંય શાંતિ નથી આવવાની. જેટલી પણ વર્લ્ડ પીસની ટ્રાય કરે, UN, યુનાઇટેડ નેશન્સ, પણ જેવી રીતે ઈશોપનિષદ કે આવી રીતે બધું શાસ્ત્રો વાંચીને અગર શાસન નહીં થાય તો ક્યાંય શાંતિ નથી. યસ, 12.67. ये तो सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्पराः अनन्येनैव योगेन मां ध्यायन्त उपासते तेषामहं समोधर्ता मृत्युसंसारसागरात् भवामि न चिरात् पार्थ मय्यावेशेत चेतसाम्. યસ, શ્રી જય માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરંતુ જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે અહીંયા ભગવાન કહે છે કે જે ભગવાન ના રૂપની, સ્વરૂપની જયારે પૂજા કરે છે, એકદમ એમના જ સમર્પિત થઈને અને એકદમ અવિચળ ભાવે, અનન્ય ભાવે, એટલે અવિચળ, કોઈ બીજો વિકલ્પ નહીં, કોઈ બીજા બધા દેવી દેવતાઓને પછી આપણે પૂજા કરીએ તેમાં પછી કન્ફ્યુઝન અટકાઈ જાય છે. કોઈ પછી દાન ધન જે દાન કર્મ તપ જે બધા કરે છે, અલગ અલગ કઈ પુણ્ય કમાવા માટે, એમ નહીં, પણ બધું અનન્ય ભાવે ભગવાન માટે જ બધું, જે પણ કાર્ય કરો, દાન તપ જે પણ કરો, પણ ભગવાનને સમર્પિત કરીને એમને સેન્ટરમાં રાખીને એવી રીતે જયારે ભક્તિ કરે છે, તો ભગવાન અહીંયા કહે છે આવી રીતે મારી સેવામાં રહીને અને પોતાને મનમાં મારા જ સ્થિર કરીને, એટલે ભગવાન જ 24/7 બેકગ્રાઉન્ડમાં હરે કૃષ્ણનું મહામંત્ર કે કૃષ્ણ ભગવાનનું જ ચિંતન હોવું જોઈએ. એવી રીતે જયારે નિરંતર ભગવાનની ધ્યાન આપણે કરે છે, તો પછી અહીંયા કહે છે કે ઈ જન્મ મૃત્યુના મહાસાગરમાંથી એમને તત્કાળ ઉદ્ધાર કરનાર થાય છે. એટલે ભગવાન ત્યારે આપણને પછી આપણે જયારે અનન્ય ભાવે ભક્તિ કરે છે ભગવાનની, તો પછી આપણે આ જન્મ મૃત્યુના ચક્કરમાં આવશું નહીં. ભગવાન આપણને બચાવી લે છે, આપણને એકદમ મુક્ત કરી નાખે છે. પણ જેમ મેં કીધું, તપસ્યા કરશો, ધ્યાન કરશો, તો એને મુક્તિ તરત નહીં મળે. કારણ કે પછી એ સાયુજ્ય મુક્તિમાં, એને સાયુજ્ય મુક્તિ કહેવાય છે કે એ લોકો બ્રહ્મ જ્યોતિર સુધી પહોંચી જાય છે, પણ પાછા એ લોકો નીચે આવવું પડે છે, કારણ કે એક્શન્સ એન્ગેજમેન્ટ તો જોશે. આત્મા આપણે કહીએ રેસ્ટ ઇન પીસ, મે યોર સોલ રેસ્ટ ઇન પીસ, પણ આત્મા કોઈ દિવસ રેસ્ટ ના કરે. આત્માને એન્ગેજમેન્ટ જોઈએ છે, એની ભગવાનની ભક્તિ કરવી જોઈએ છે. એ આત્માનું પોઝિશન છે. જે સ્વરૂપ હોય નિત્ય કૃષ્ણદાસ, એ આત્માની પોઝિશન છે. તો કઈ કાર્ય કર્યા વગર આત્મા કઈ આમ રેસ્ટ ઇન પીસ નથી થવાનું. પીસ હશે પણ રેસ્ટ નહીં કરે કોઈ દિવસ આત્મા. તો અહીંયા મિનિંગ છે. તો જયારે આપણે આવી રીતે ભક્તિભાવમાં ભગવાનની સેવા કરે છે, તો ભગવાન તરત આવે છે અને આપણે ના દુઃખોના મહાસાગરમાંથી, ભૌતિક જગતના મહાસાગર, જન્મ મૃત્યુના સાગરમાંથી આપણને બારે લઈ લે છે.
અને એવા ઘણા આપણને યોગી ખબર છે જે હવે ધ્યાનમાં બેઠા હતા ને જે બી તપસ્યા ભંગ થઈ ગઈ છે. એક અપ્સર આવે છે ને તપસ્યા ભંગ થઈ જાય છે. સૌબરી મુનિ જે અંદર પાણીમાં ધ્યાન કરી રહ્યા હતા, બે માછલીઓને જોઈ છે સંભોગ કરતા ને એમને ઈચ્છા થઈ જાય છે કે મને પણ હવે લગ્ન કરવા છે. વિશ્વામિત્ર ધ્યાનમાં બેસે છે. ઉર્વશી કે કોઈક અપ્સરા આવે છે ને એમની તપસ્યા ભંગ થઈ છે. મેનકા. મેનકા, સોરી, યસ, મેનકા, થેન્ક યુ માતાજી, યસ. તો એ આવે છે અને એમની તપસ્યા ભંગ થાય છે. પણ જયારે હરિદાસ ઠાકોરના સામે સ્વયં માયાદેવી આવે છે વૈશ્યના રૂપમાં લઈને, એમની તપસ્યા ભંગ નથી થતી. કેમ? કારણ કે એ ભક્તિના ભાવમાં હોય છે, ભગવાનનું નામ લે છે. એમનો ગોલ ભગવાન છે. 12.8. હવે અહીંયા ભગવાન કહે છે કે કેવી રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકે છે, શું બધા વિધિઓ છે. તો પેલા છો અહીંયા આન્સર છે 12.8 માં, અનન્ય ભક્તિ. મય્યેવ મન આધત્સ્વ મયિ બુદ્ધિમ નિવસિષ્યસि મય્યેવ અત ઊર્ધ્વં ન સંશયઃ. યસ, જય શ્રી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, થેન્ક યુ. યસ, તો અહીંયા કહે છે કે હવે અનન્ય ભાવે ભક્તિ, જેમ આપણે નામે એક્સપ્લેન કરો, અનન્ય ભાવથી આપણે જયારે ખાલી ભગવાનની ભક્તિ કરે છે, એમનું જ ચિંતન હોય છે, પડી ગયું બેસે એમનું જ વિચારે છે કે શું ભોગ લગાડવાનું છે, શું વસ્ત્ર લેવાના છે, ભગવાન માટે શું શોપિંગ કરવાની છે, ભગવાનને કયા ભજન ગાઓ, કે કેવી રીતે ભગવાન પ્રસન્ન થાય, લોકોને કેવું આપણે ભગવાન પાસે લઈ આવી શકે છે, કે એમને કેવી રીતે આપણે ભગવાનના માર્ગે લઈએ, એ બધા જયારે ચિંતન કરતો હોય એમનું ભક્તિ, તો એ ભગવાન અહીંયા કહે છે કે એ ભગવાનને તરત પામી શકે છે, એમાં કોઈ શંકા નથી. જયારે આપણે બધું બુદ્ધિ, આપણું જે બુદ્ધિ યોગ લગાડીને, ભક્તિ યોગ લગાડીને આપણે ભગવાનની સેવા કરે છે. અહીંયા આપણને એક્ઝામ્પલ દેખાડે છે કે બધા ગોપ સખાઓ જે છે ભગવાનના, બધું એમના માટે હંમેશા કૃષ્ણ કૃષ્ણ જ કરતા હોય છે અને બિંદાસ હોય છે. એ લોકો જે અસુર આવે, જે પણ કાંઈ પણ કષ્ટ આવે, એ લોકો સીધા કૃષ્ણને બોલે, કૃષ્ણ આવો, જલ્દી આવો, અહીંયા થઈ ગયું છે. ને એ લોકો બિંદાસ, એ લોકો ડરતા નથી. કેમ? કારણ કે એકદમ શ્રદ્ધા ભાવમાં હોય છે, એકદમ સાખ્ય ભાવમાં હોય છે. એ લોકોને ખબર નથી કે કૃષ્ણ ભગવાન છે, પણ એમ સ્ટ્રોંગ ફેથ છે કે કૃષ્ણ છે તો બધું બચાવી લેશે. જેમ આપણે એક એક્ઝામ્પલ આપ્યું હતું કે આપણે ફ્લાઇટમાં જોઈએ તો આપણે કેવી રીતે, આપણને ખબર છે કે આપણને પહોંચાડી દેશે પાયલટ. આપણે પાયલટને પર્સનલી ઓળખતા નથી, આપણે એમને જાણતા નથી કે એની શું સ્કિલ્સ છે, શું છે નેચર, શું બિહેવિયર છે, પણ આપણને એક વિશ્વાસ હોય છે. એને જાણ્યા વગર તો આપણે ફ્લાઇટમાં બેસીએ છીએ, ટ્રેનમાં જાય છે, ગાડીઓ, બસમાં, બધે જાય છે. કેમ? એક શ્રદ્ધા હોય છે, ફેથ હોય છે. પણ અહીંયા તો આપણે ભગવાનનું બધું ખબર છે કે ભગવાન છે, એમાંથી આપણે આવ્યા છે, એમના અંશ છે, બધું સંભાળી રહ્યા છે. તો પણ આપણને એ ફેથ આવવા માટે બહુ હજી વાર લાગશે, શ્રદ્ધા આવવા માટે, એ પ્રેમ જાગવા માટે, જે ભાવ આવવા માટે. કારણ કે આપણા ઘણા એવા પાપ કર્મોને અનર્થાસ છે જેનો આપણે ક્લેન્ઝિંગ બાકી છે. તો એ આવી રીતે ભક્તિ કરશું તો એ થશે. જયારે અનન્ય ભાવ, એકદમ રિલેશન ભગવાન સાથે આપણું જોડાઈ ગયું હોય. યશોદા મૈયાને ખબર હતી કે એમના પુત્ર ભગવાન છે. એ તો એ પુત્ર ભાવમાં, વાત્સલ્ય ભાવમાં એમને પાછળ છડી લઈને પણ જાય છે, એમને બાંધે પણ છે. તો એ એના અનન્ય ભક્તિ કહેવાય છે. અને એકદમ મનથી જયારે આપણે બધું સેવા કરે છે, ભગવાન ખાલી ભાવ જોઈ છે. તમે કાંઈ પણ એમને અર્પણ કરો, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, કાંઈક એક નાનું પત્ર, તુલસીનો પાન પણ, કે પાણી પણ, કે દૂધ કે ફલ કે ફૂલ, કાંઈ પણ અર્પણ કરો, પણ એ ભાવ જોઈ છે. ને અગર ભાવ આપણો સાચો હશે, એકદમ કાંઈ ઇન્ટેન્શન વગર, કે કાંઈ આપણને જોઈએ છે એવા ઇન્ટેન્શન વગર, એકદમ પ્રેમ ભાવ ને ભક્તિ ભાવમાં આપણે અર્પણ, તો ભગવાન આવે છે અને ગ્રહણ કરે છે, એ સ્વીકારે છે. યસ. તો એને આવી અનન્ય ભાવ કહેવાય છે. પછી હવે આગળ બીજું ભગવાન કહે છે સાધના ભક્તિ. તો અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોષિ મયિ સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામ વિચ્છાપ્તુમ ધનંજય. હરે કૃષ્ણ. યસ. યા ગોમતી માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે અનન્ય ભાવની ભક્તિ તો અત્યારના આપણામાં કદાચ ના આવી શકે. હું મારી વાત કરું છું, કારણ કે હજી તો ઘણું બધું પ્યોરિફિકેશન બાકી છે. તો સાધના ભક્તિ તો આપણી માટે ભગવાન કહી છે સાધના ભક્તિ. તો સાધના ભક્તિમાં શું આવે છે કે જે ગુરુ લખી ગયા છે, જે આપણે ગુરુના ઇન્સ્ટ્રક્શન છે, એને સાધના ભક્તિ કહેવાય છે. જેમ આપણે 9 પ્રોસેસીસ હતા,
કે શ્રવણમ કીર્તનમ સોરી શ્રદ્ધા સાધુસંગા ભજન ક્રિયા. તો ભજન ક્રિયા એટલે જ્યારે આપણે ગુરુના આશ્રય જાય છે અને પછી જ્યારે ગુરુ આપણને ઇન્સ્ટ્રક્શન્સ આપે છે કે આ 4 નિયમોનું પાલન કરો, કે નોનવેજ નથી ખાવાનું, કે નશો નથી કરવાનો. નોનવેજમાં પછી કાંદા લસણ આવે છે, નશામાં પછી ચા કોફી પણ નશો આવે છે. વ્યભિચાર નથી કરવાનો, કોઈ એક્સ્ટ્રા મેરિટલ અફેર નહીં, કોઈ બીજી સ્ત્રીઓ સાથે કોઈ ગેરસંબંધ નહીં, અને ગેમ્બલિંગ નહીં, જુગાર નહીં. તો આ 4 નિયમોનું પાલન કરીને અને 16 માળા જ્યારે આપણે કરીએ તો એને સાધના ભક્તિ કહેવાય છે. એકાદશીનો વ્રત રાખે છે, ફાસ્ટ રાખે છે. તો એ બધા સાધના ભક્તિ કહેવાય કે હજી આપણને અટેચમેન્ટ ના આવ્યું હોય ભગવાન સાથે, એ ભાવ ના આવ્યો, પણ આવી રીતે પ્યોરિફિકેશન કરીને આપણને એક અટેચમેન્ટ આવશે. આપણા ભૌતિક અટેચમેન્ટથી આપણે દૂર થઈ જશું અને કૃષ્ણના અટેચમેન્ટમાં આવી જશે, કૃષ્ણના ભક્તિના ભાવમાં આપણે આગળ વધશું. તો એને સાધના ભક્તિ કહેવાય છે. જે આપણા ક્લેન્ઝિંગ માટે છે. ભક્તિ છે પણ એ આપણી ક્લેન્ઝિંગ પણ થાય છે અને એક ભાવ આગળ વધી શકે એના માટે આપણે ભક્તિ કરે છે. તો શુદ્ધ ભક્તિના સ્ટેજ ઉપર આપણે આવી શકીએ. અત્યારે આપણે તો માયામાં 3 ગુણોમાં છે, પણ એ શુદ્ધ સત્વ સ્ટેજ ક્યારે આવશે? જ્યારે આપણે આવી રીતે સાધના ભક્તિ કરશું ત્યારે. તો અહીંયા આપણને દેખાય છે કે આ ભગવાનના ભક્તો છે, તો આવી રીતે ભગવાનને ભોગ ધરાવીએ છે, કીર્તન કરે છે, આવી રીતે સંકીર્તન કરી રહ્યા છે, સ્તુતિ ગાઈ રહ્યા છે. તો એ બધું જે 9 પ્રોસેસ છે, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ દાસ્યમ સાખ્યમ ને છેલ્લે આત્મનિવેદનમ. તો હવે 12.10 કે હવે આ 2 ચીજ ના કરી શકો તો નિષ્કામ કર્મ. તો એ શું છે? અભ્યાસેપ્ય સમર્થોસી મત્કર્મ પરમો ભવ મદર્થમ અપી કર્માણી પૂર્વમ સિદ્ધિમ અવાપ્સ્યસી. હરે કૃષ્ણ. યસ, બીજા કોઈને કેવું છે? હેમંત પ્રભુજી. ઓકે, જય સેજલ માતાજી. ઓકે, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરી ન શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે અહીંયા ભગવાન કહે છે કે હવે તું અનન્ય ભક્તિ નથી કરી શકતો, કે સાધના ભક્તિ નથી, સોરી, હા, સાધના ભક્તિ નથી કરી શકતો. હવે તું નિષ્કામ કર્મ કર. નિષ્કામ કર્મ એટલે ભગવાન માટે કાર્યો કર, કે તું મારા માટે કામ કર અને એવું પ્રયત્ન કર. કારણ કે તું મારા માટે કર્મ કરીશ તો તું આજે પૂર્ણ અવસ્થામાં પ્રાપ્ત કરી શકીશ, તો પરફેક્ટ સ્ટેજમાં આવી શકીશ. કે ભગવાન માટે કાર્યો, તેને નિષ્કામ કર્મ એકચ્યુઅલી ભગવાન માટે કાર્ય હોય છે, કર્મ હોય છે, કારણ કે આપણે ભગવાન માટે કરી રહ્યા છે. જો હમણાં કોઈ આપણે એમ્પ્લોય હોય, કોઈ બોસ માટે કામ કરતું હોય બોસના અંડર, તો એ આપણે કઈ પ્રેમ ભાવમાં નથી કરી રહ્યા. બોસ આપણને પૈસા આપે છે એટલે આપણે કામ કરી રહ્યા છે, નથી બોસને આપણા ઉપર પ્રેમ કે આપણને કામ સોંપી રહ્યો છે, રિસ્પોન્સિબિલિટી. એ પણ આપણને પૈસા આપે છે એટલે કામ કઢાવે છે. ત્યાં લાગણીનું કઈ રિલેશન નથી, કઈ એક્સચેન્જ ઓફ લવ નથી. પણ જયારે આપણે ભગવાન માટે સેવા કરે છે તો એ ભક્તિ ભાવમાં હોય છે, એ પ્રેમ ભાવમાં હોય છે. જેમ ગોપ સખાઓ છે, યશોદા મૈયા છે, રાધા રાણી, બધી ગોપીઓ છે, એ બધી એકચ્યુઅલી ભગવાનની સેવા કરે છે, પણ એ ભાવમાં હોય છે, માધુર્ય ભાવમાં, વાત્સલ્ય સાખ્ય ભાવમાં હોય છે. તો એવી રીતે આપણે જયારે કાર્ય કરે છે ભગવાન માટે, તો આપણને પણ એ ભાવ આવશે અને આપણે પણ એ પરફેક્શનલ સ્ટેજ આવશે. તો એટલે ભગવાન માટે બધા કાર્ય કરવા જોઈએ. તો કેવા કાર્ય કરી શકે છે ભગવાન માટે? જેમ તેમનું ટેમ્પલનું કન્સ્ટ્રક્શન થાય ભગવાનનું ક્યાં, તો આપણે એમાં પાર્ટિસિપેટ કરી શકીએ છીએ. તમે ડોનેટ કોન્ટ્રીબ્યુટ કરી શકો છો ભગવાનના ટેમ્પલ કન્સ્ટ્રક્શનમાં. હમણાં અમારું જે મેંગ્લોરનું ટેમ્પલ કન્સ્ટ્રક્શન થાય છે એમાં અમારા આખા ભક્તિશાસ્ત્રી જેટલા પણ અમે હતા ડિવોટીઝ, બધાએ કંઈક ને કંઈક કોન્ટ્રીબ્યુટ કર્યું. એક અમારે પિલર બાંધનું કામ હતું, તેમાં કંઈક ફંડ્સ જોતા હતા, તો બધા મળીને એ પિલર માટે અમે કોન્ટ્રીબ્યુટ કર્યું. તો એવા ઘણા બધા અલગ અલગ જે હતા, બધા આવીને કોન્ટ્રીબ્યુટ કરે છે. કેમ તો એ કૃષ્ણ ભાવનામૃતમાં થાય છે, નિષ્કામ કર્મ થાય છે. હવે આપણે પોતે તો અત્યારના એવું આપણે દીક્ષા લીધી નથી કે બધું ડાયરેક્ટ વિગ્રહ સેવા કરી શકે, પૂજા કરી શકે, પણ આવી રીતે નિષ્કામ કર્મ કરે છે. સાઈડ બાય સાઈડ સાધના પણ ચાલુ છે કે માળા કરીને 4 નિયમોનું પાલન કરવાની ટ્રાય કરીએ. તો એ કામ છે. પછી વોલન્ટિયરિંગ સેવા આપી શકો છો. કૃષ્ણ ભગવાનનું જે મંદિર હોય ત્યાં તમે સેવા આપી શકો છો, મંદિર સાફ કરી શકો છો. તો એવું ભોગ ડિવોટીઝ માટે જે ભોગ બનાવવાનું હોય એમાં પણ સેવા હોય છે. તો અત્યારે જે મેં કીધું કે 19 ઓગસ્ટના ગ્રાન્ડ ઓપનિંગ છે, તો ત્યાં પણ ઘણા વોલન્ટિયર્સ રિક્વાયરમેન્ટ છે અને ઘણા જાય પણ છે ત્યાં. અને બધા અલગ અલગ સેવાના પણ ફોર્મ્સ આપ્યા છે. જે સેવા, જેને રસોઈ બનાવતા બહુ ગમતું હોય કે આવડતું હોય એકદમ સરસ રસોઈ, તો એમને પછી ભોગ સેવામાં નાખે છે, પ્રસાદ બનાવવાના સેવામાં નાખે છે. પછી કોઈકને ફૂલમાલા ને એવું બનાવવાનું ગમતું હોય તો એમને એવી સેવામાં નાખે છે. અલગ અલગ ઘણી સેવાઓ છે. ગ્રાઉન્ડ મેનેજમેન્ટની પણ સેવા હોય છે. અને એમાં કોઈ આપણે ઉપર કે નીચે એવો નથી કે હું તો, મારું તો આ પોઝિશન છે, સ્ટેટસ છે મારા, તો હું આવા કામ કરીશ તો નીચલો ના. આ બધા ભક્તિ ભાવમાં કાર્ય થાય છે. કોઈ એકબીજાનું માન અપમાન માટે નહીં, બધું ભગવાન માટે થાય. એટલે નિષ્કામ કર્મ કહે છે.
12.11 હવે ભગવાન અહીંયા કહે છે કે નિષ્કામ કર્મ ના કરી શકો તો તમે શું કરી શકો છો? તો સકામ કર્મ अनुवाद सॉरी या श्लोक अथैतद् अप्यसक्तोऽसि कर्तुं मद्योगमाश्रितः सर्वकर्म फलत्यागं ततः कुरु यतात्मवान्. यस, जय श्री माताजी. हरे कृष्ण. अनम्यूट पर्सन. હરે કૃષ્ણ. પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોનો ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે સકામ કર્મ શું છે? તો આપણે નિષ્કામ કર્મ જોયું કે કોઈ સ્વાર્થ વગર જે આપણે કામ કરે છે ભગવાન માટે, નિષ્કામ કર્મ કહેવાય છે. જેમ અમરીશ પ્રભુ એલ્ફ્રેડ ફોર્ડ જે હતા, ફોર્ડ કંપનીના માલિક, ફોર્ડ મોટર્સના માલિક, એમને 500 કરોડ ડોનેટ કરીને આપ્યા છે ઇસ્કોન માયાપુર માટે. તો એ એકચ્યુઅલી અકર્મ કહેવાય, નિષ્કામ કર્મ કહેવાય. અને હવે તો એવી રીતે આપણે પણ આપણું જે કંઈ પણ ઇન્કમ હોય એમાં નાખીએ તો આપણે પણ એ નિષ્કામ કે અકર્મ કહેવાય ભગવાન માટે. અને હવે અહીંયા કહે છે કે અગર તારા એ પણ ના થાય તો તું સકામ કર્મ એટલે બધા પુણ્યકારી કર્મો છે. જે માનવ સેવા જે આપણે કહે છે કે ગરીબોને દાન આપે છે, અનાથાલય બાંધે છે, હોસ્પિટલમાં કોઈક ડોનેશન, મેડિકલ માટે કોઈક ડોનેટ કરતું હોય, તો એ બધા સકામ કર્મ કહેવાય છે. પણ એ ભગવાન માટે કાર્ય નથી. એ તો આવી રીતે ખાલી આપણે પુણ્ય મળે એના માટે કરીએ છીએ. તો એ આપણે શું કરી રહ્યા છે, જે આપણને ઇન્કમ આવે છે કે જે પ્રોફિટ મળે છે બિઝનેસમાંથી, એ આપણે આવી રીતે માનવ સેવામાં આપણે ડોનેટ કરીએ છીએ. તો એ ફલનો ત્યાગ કરી રહ્યા છે, એને સકામ કર્મ કહેવાય છે. આપણા બેનિફિટ માટે નહીં, પણ એ આપણે ત્યાગ કરી રહ્યા છે. ક્યારેક યજ્ઞ કોઈ કરતું હોય, કોઈ પૂજા, દેવી દેવતાઓની પૂજા કરવા માટે કંઈક પાઠ રાખતા હોય, તો એ સકામ કર્મ, કારણ કે એ લોકો એ જે એમનું ફલ છે એનો એ ત્યાગ કરી રહ્યા છે. તો એને સકામ કર્મ કહેવાય છે. તો પુણ્યના જે કામ કહે છે, ચેરિટી હોય છે, ડોનેશન હોય છે, એને સકામ કર્મ કહેવાય, જેમાં એ લોકો પોતાનું જે પ્રોફિટ કે કાંઈ મળે છે એમાંથી એ લોકો દાન ધર્મ એવું કરે છે. તો એનાથી પણ ભગવાન કહે છે કે એવી રીતે કરતા કરતા પણ આત્મ સાક્ષાત્કારીનો આપણે પ્રયત્ન કરી શકે છે. તો આપણે પણ સેલ્ફ રિલાઇઝ છે, કારણ કે એ સત્વ ગુણમાં આવી જાય છે. અત્યારે આપણે તમો અને રાજસિક ગુણમાં હશું, આપણે પ્રોફિટ કમાવે છે, ધંધો કરીએ છીએ, તો એ આપણા માટે, એ આપણી ઈચ્છાઓની પૂર્તિ કરવા માટે. પણ જ્યારે આવી રીતે આપણે કર્મ કરે છે તો એ આપણી ઈચ્છાઓને પૂર્તિ નહીં, પણ બીજાઓને આપણે કેવી રીતે એમનું ઉદ્ધાર કરી શકે એના માટે કરીએ છીએ. તો એ આપણું ફળનું ત્યાગ કહેવાય છે. ઓકે, તો યસ, આનું મેં હજી આન્સર નથી આપ્યું. તો હવે કેમ અહીંયા ભગવાન કહે છે કે કર્મોના ફળનો ત્યાગ કરવું જોઈએ? એનાથી શું થાય છે એકચ્યુઅલી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. યસ માતાજી, હરે કૃષ્ણ. તો કર્મના તમામ ફળનો ત્યાગ ન કરીએ ને તો પાછા આપણે પ્રકૃતિના ત્રણ જે ગુણો છે, સત્વ, રજસ અને તમસ, એ 3 ગુણોમાં આપણે આવીને કર્મમાં બંધાઈ જાય છે. ને ફરી પાછા 84 લાખ યોનિમાં પાછો આટો મારવાનો રહે છે. ને કર્મના ફળનો ત્યાગ કરી તો પછી કૃષ્ણના ચરણ કમળમાં સ્થાન મળી શકે છે. મળી શકે છે. હરી બોલ, યસ. બીજો કોઈ પર્સપેક્ટિવ કોઈને? હરી બોલ. થેન્ક યુ માતાજી, બહુ સરસ આન્સર આપ્યો. હરે કૃષ્ણ. કોઈ બીજાને કંઈક બસ જો તમે ભક્તિના માર્ગે નીકળ્યા હો તો તમારું માટે આ 4થું સ્ટેજ એ સૌથી પ્રાથમિક સ્ટેજ છે, કે તમે શરૂઆત આનાથી કરો, પછી ધીરે ધીરે આગળ જઈ અને તમે નિષ્કામ કાર્ય કરો, પછી ભક્તિ કરો. સો પ્રથમ ચરણમાં તમે ફક્ત આ રીતે સકામ કાર્ય કરી શકો, ત્યાગના કાર્ય કરી શકો. યસ, હરી બોલ, યસ માતાજી, થેન્ક યુ સો મચ. યસ, તો ઘણો સરસ જવાબ આપ્યો માતાજી. યસ, કે આપણે આ મેબી આ સ્ટેપિંગ સ્ટોન છે કે સ્ટાર્ટ કરીએ આવી રીતે, તો આપણું પ્યોરિફિકેશન થઈને આપણે આગળ વધી શકીએ છીએ. જે સ્ટાર્ટ નવા હોય, જેમને આટલી શ્રદ્ધા ના હોય કે ટાઈમ ન હોય કે વોટ એવર રીઝન્સ હોય, સર્કમસ્ટાન્શિયલ, જે આપણે ગુણમાં હોય એવા, તો આવી રીતે સ્ટાર્ટ કરીને આપણે આટલી સત્વથી શુદ્ધ સત્વમાં આવી શકે છે. યસ, એ છે. હવે આપણે પોતાના અગર ફળનું આપણે તૃપ્તિ કરશું કે આપણે ભોગવશું, તો પછી આપણને સ્ટ્રેસ, એન્ઝાયટી, કારણ કે આપણી ઈચ્છાઓની પૂર્તિ કોઈ દિવસ થવાની નથી. એક ઈચ્છા પૂર્તિ માટે આપણે કમાણા, પછી પાછું બીજી ઈચ્છા આવી તો પાછું બીજા જે
પૈસા આવશે તો એ બીજી ચીજોમાં નાખશું, તો એ રીતે આપણે ઇન્દ્રિય તૃપ્તિ થવાની જ નથી ને. આપણે એવી ઈચ્છાઓ જાગૃત થશે, વાસના, લોભ ને મોહ અને ક્રોધ ને એવું જ આપણને બધા એમાં જ આપણે ફસાયેલા રહીશું ને આપણે શાંતિ જ નહીં હોય, મનની શાંતિ. ઘણા લોકો છે જેને મનની શાંતિ નથી. કેમ? કારણ કે ભગવાનના કાર્યમાં છે જ નહીં, મન જ નથી, એટલે એ લોકો અશાંત હોય છે. ગઈકાલે જ મેં એક ન્યૂઝ જોયું કે એક વ્યક્તિ 38 યર્સનો સુસાઇડ કર્યું, અને અટલ સેતુ જે મોટું પુલ બન્યો છે નવી મુંબઈમાં, અને એની 4 વર્ષની છોકરી છે ને પત્ની છે, એમની સાથે છેલ્લે વાત કરીને એને સીધું સુસાઇડ કર્યું. કેમ? કારણ કે ફાઇનાન્શિયલ લોસમાં હતું. પણ જ્યારે તમે આવી રીતે ભગવાનનું જે છે આવી રીતે જ્ઞાન નહીં લો ને સમજશો નહીં કે કેમ આપણને આ બોડી મળી છે, પૈસા હશે નહીં હોય, ક્યારેક નહીં હોય, પણ વગર ભગવાનના શરણે જાશું તો ઘણા રસ્તા નીકળે છે, ઘણી એવી શાંતિ મળે છે, અને આપણને ખબર પડે છે કે કેમ આપણે આ બધા ભોગવી રહ્યા છે, કેમ સફર થઈ રહ્યા છે. તો બહુ જરૂરી છે કે નાનપણથી અગર છોકરાઓને આવી રીતે એજ્યુકેટ કરે કે આ પણ બહુ જરૂરી છે. આત્માનું જ્ઞાન તો સૌથી જરૂરી છે. બીજા બધા રિલિજનમાં કેવી રીતે તરત એ લોકો નાખી દે છે, કમ્પલસરી તમારે તમારું કુરાન કે તમારું બાઇબલ છે વાંચવાનું જ છે ને કરવાનું છે. આપણામાં એ કમ્પલ્શન આવ્યું જ નથી કે કારણ કે ભગવાન પોતે કહે છે કે હું તમને બધું જ્ઞાન આપું છું, હવે તમારે જે કરવું હોય તમે કરો. પણ આપણે જ્ઞાન જ નથી લેતા, આપણે એ સ્ટેજમાં જ નથી કે આપણે ફોર્સફુલી કોઈ કહે છે કે જાઓ ભગવદ્ ગીતાના ક્લાસ કરવા જ પડશે. અને આપણે તો અહીંયા ફ્રીમાં આપી રહ્યા છે, કોઈ પૈસા નથી. લોકો જશે થેરેપી માટે જશે, પૈસા આપશે, 500 રૂપિયા આપશે, 1000 રૂપિયા આપશે પર સેશનના થેરેપી માટે, દવાઓ પણ લેશે. પણ અહીંયા આપણે ફ્રીમાં આખી થેરેપી આપી રહ્યા છે, ફ્રી છે આ, ફ્રી ઓફ કોસ્ટ છે. આમાં કોઈ પૈસા નથી લેતા, કોઈ ફોર્સફુલી માંગતા કે તમે ડોનેટ કરો ને કરો નહીં. તમારી ઈચ્છા છે, તમારી કેપેસિટી છે, તમારું ભાવ છે તો કરજો, વિધાઉટ ભાવ પણ કરશો તો પણ મતલબ નથી. તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે કેમ આવી રીતે કાર્ય કરવાનું છે? તો મનની શાંતિ, મેઇન તો મનની શાંતિ. તો યાર 12.12 શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાદ જ્ઞાનાધ્યાયનમ વિશેષ્યતે ધ્યાનાત કર્મ ફલ ત્યાગાત શાંતિરનંતરમ. યસ કુંતી માતાજી, અન્ય કહો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જો તું આ પ્રક્રિયા અપનાવી ન શકે તો જ્ઞાનોપાર્જનમાં પરોવાઈ જા. જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે, અને ધ્યાનથી પણ કર્મ ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે જો તું આ કાર્ય ના કરી શકતો તો તું જ્ઞાન લે, અને જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે, અને પણ ધ્યાન કરતા કર્મનો ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. તો અહીંયા ભગવાન કહે છે જ્ઞાન લ્યો, જ્ઞાન કરતા ધ્યાન કરો, ધ્યાન કરતા કર્મ ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. અને આવી રીતે મનની શાંતિ, અહીંયા ભગવાન કહે છે કે મનની શાંતિ પામી શકે છે. તો આ આવી રીતે આપણે જયારે કાર્ય કરે છે, ફળનો ત્યાગ કરે છે, તો આપણી ઈચ્છા જ નહીં રહે પોતાને એન્જોય કરવા માટે. તો આપણે મનની શાંતિ જ હશે કે પછી ઈચ્છાઓ જ નહીં જાગે, તો વધારે પૈસા કમાવાને એટલે સંતુષ્ટ રહેશું, એકદમ સેટિસ્ફાઈડ રહેશું. અને બીજાને જયારે આપણે હેલ્પ કરે છે તો ઓટોમેટિકલી આપણને એક સેન્સ ઓફ સેટિસ્ફેક્શન મળે છે. તો એ મનની શાંતિ જોઈએ, સરખી રીતે ઊંઘ આવશે. બીજા આપણે પૈસા કમાવા જશું, પછી કાળા બજારી ને પછી બ્લેક માર્કેટિંગ ને કેવી રીતે શોર્ટ ટર્મમાં પૈસા કમાવા છે, આવી રીતે શોર્ટ ટર્મ ટ્રેડિંગ કરીને ઘણા લોકો કરે છે પૈસા કમાવા માટે, એન્જોય કરવા માટે લાઈફ. પણ એ લોકો જાણતા નથી કે એ બધું પછી ઊંઘે નથી આવતી. એવા ઘણા બધા મારા છે જાણકારમાં કે છે કે અમને પછી રાતના નીંદર નથી આવતી, કે અમારા માઇન્ડ એમાં સ્ટોક્સમાં જ જાય છે. ઓબ્વિયસલી, કારણ કે તમને પૈસા તમારા માઇન્ડમાં 24/7 પૈસા જ રહેશે, તો શાંતિ ક્યાંથી મળશે? પણ જયારે આવા આપણે કર્મ કરે છે તો ઓટોમેટિક એકદમ સુકૂનની ઊંઘ પણ તો આવે છે, એકદમ મનની શાંતિ પણ થાય છે. તો એટલે અહીંયા ભગવાન કહે છે કે આવી રીતે તમે ત્યાગ કરો તો મનુષ્યને મનની શાંતિ પામી શકે છે. 12.12. હા. તો એટલે ભગવાને આ વર્ણાશ્રમ કેમ રાખ્યું? તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. કારણ કે જે સ્કિલ્સ હશે, જે ગુણ હશે, એવા જયારે કાર્ય કરો છો તે ઓટોમેટિકલી શુદ્ધ થઈ જાય છે. એક વિષ્ણુની તપસ્યા જેવા જ કર્મ થઈ જાય છે જયારે તમે જે મનગમતું તમે કરો છો. તો બ્રાહ્મણનો છોકરો બ્રાહ્મણ છે, એ કાસ્ટ સિસ્ટમ નહોતી કે બ્રાહ્મણની ક્વોલિટીઝ છે તો તમે બ્રાહ્મણ છો. બ્રાહ્મણના પુત્રને ક્ષત્રિયની ક્વોલિટીઝ હશે તો એ ક્ષત્રિય કહેવાય છે. એ બધા પોઝિશન છે. બ્રાહ્મણ એક પોસ્ટ છે, ક્ષત્રિય એક પોસ્ટ છે, વૈશ્ય એક પોસ્ટ છે, પણ એ કાસ્ટ નથી. પણ લોકો આવી રીતે અવ્યક્તવાદી બનીને આવીને કર્મને સેન્ટરમાં રાખીને આવી રીતે કાસ્ટ સિસ્ટમ બનાવી નાખી, જે બહુ રોંગ છે. અને એટલે પછી હવે બધા લોકો કહે છે કે વેદાસમાં કાસ્ટ સિસ્ટમ, પણ કાસ્ટ સિસ્ટમ નહોતું, એ આવી રીતે ગુણકર્મ વિભાગશ હતું. તો હા, જ્ઞાનથી વધારે ધ્યાન અને ધ્યાનથી સરસ છે આપણું કર્મનો ત્યાગ. હવે અહીંયા 12.13 to 14.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરહંકારઃ સમ દુઃખ સુખ ક્ષમ સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દૃઢ નિશ્ચયઃ મય્ય અર્પિત મનો બુદ્ધિર યો મદ ભક્ત સમે પ્રિયઃ. યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. અમૃત કરજો. હરે કૃષ્ણ. જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે, જે પોતાને સ્વામી માનતો નથી તથા મિથ્યા અહંકારથી રહિત છે, જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, જે સહિષ્ણુ છે, સદા સંતુષ્ટ રહે છે, આત્મસંયમી હોય છે તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિપરાયણ રહે છે, આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભક્તોની ક્વોલિટીઝ આપી છે કે ભક્ત કેવા હોય છે, જે ભગવાનને પ્રિય હોય છે. તો આ બધી ક્વોલિટીઝ આપી છે. અદ્વેષ્ટ કે કોઈની ઈર્ષા નહીં. ભગવાને કીધું ને 9th ચેપ્ટરમાં, અનસૂયવે તું મારી ઈર્ષા નથી કરતો, એટલે એમને પરમ ગુહ્ય જ્ઞાન આપે છે અર્જુનને, કારણ કે અર્જુન અનસૂયવે કહે છે કે તને ઈર્ષા નથી. તો અહીંયા ભગવાન કહે છે જેને ઈર્ષા નથી એને એ મારો પ્રિય ભક્ત છે. ઈર્ષાનો મિનિંગ એટલે કે જેલેસી તો છે, પણ એનવી કહેવાય છે કે આપણને ગમે છે કે બીજા પાસે જે વસ્તુ છે એ આપણને ગમે છે, પણ એ વસ્તુ એના પાસે કેમ છે એ આપણને નથી, એ આપણને ખટકે છે કે એને કેમ આટલી સરસ વસ્તુ મળી, મારી પાસે એ કેમ નથી. એટલે આપણને ઈર્ષા આવે છે ને આપણે પછી એ ટ્રાય કરે છે કે આપણને પણ એ વસ્તુ મળે. અને એવી રીતે કોમ્પિટિશન ફિલિંગ જે આવે છે એને ઈર્ષા કહેવાય છે, કે બીજા માટે આપણે એમાં આપણને ખબર છે કે હા એને મળ્યું સારું છે, એ ચીજ સારું છે, પણ એને કેમ મળ્યું એ આપણને ખટકે છે, એમને આપણે આનંદ નથી આવતો કે એની પાસે કેમ આટલું સરસ ચીજ છે. આજકાલ ઇન્સ્ટાગ્રામની જનરેશન થઈ ગઈ છે, એકબીજાને જોઈ છે ઇન્સ્ટાગ્રામ ઉપર, આ તો જો આ જલસા કરી રહ્યો છો, આ લાઈફમાં આટલું બધું સારી, આને તો આ લીધી છે, ગાડી લીધી છે, વોટેવર ફરવા ગયા છે. તો એ બધા હવે આ ઈર્ષાનું જનરેશન ઉત્પન્ન થયું છે. તો ભગવાન કહે છે જે ભક્ત હોય છે એને કોઈથી ઈર્ષા નથી. એને કારણ કે કોઈની પોતા માટે ઈચ્છા જ નથી, ભૌતિક ઈચ્છા જ નથી, હંમેશા સંતુષ્ટ હોય છે. અને બધાના માટે, બધા જીવ જંતુ એના માટે મૈત્રી કરુણા હોય છે બધા માટે. એક કીડી માટે પણ કરુણા હશે. એવી એક આગળ સ્ટોરી કદાચ આવશે. નારદ મુનિએ એક મૃગારી કરીને એક હન્ટર હતો, શિકારી હતો, એમનું કેવું ઉદ્ધાર કર્યું હતું. તો એમાં એ પછી એક કીડી માટે પણ, પેલા તો એ હન્ટર હતો, શિકારી હતો, બધા પ્રાણીઓની હત્યા કરતો હતો. એટલે હત્યા એટલે ટોટલ મારી ના નાખે, અર્ધમરા રાખી દે કે લોકો સફર થાય તેને બહુ ગમે કે ચીસો પાડે છે પ્રાણીઓ, તો એને ગમતું તો એ લોકોને અર્ધ મરતા છોડતા જોવું. તો પછી નારદ મુનિ જયારે એને જ્ઞાન આપે છે, દીક્ષા આપે છે, ત્યારે પછી નારદ મુનિ 1 વર્ષ પછી એમને મળવા આવે છે. તો એવી રીતે મળવા જાય છે કે કીડી પણ મરી ના શકે, એટલે કીડીઓને પણ એકદમ સરખી રીતે આમ સાઈડમાં કરીને પછી જાય છે. એ આખું એનું ચેન્જ થઈ જાય છે. તો એ કરુણા, બધા જીવજંતુ માટે કરુણા, એ ભગવાનના ભક્તને બહુ પ્રિય હોય છે. ભગવાનને બહુ પ્રિય હોય છે એવા ભક્ત. પછી બધા સાથે મિત્રો, કોઈ શત્રુ નહીં, બધા સાથે મૈત્રીતા. એનો મતલબ આગળ જોશું પછી, એનો મતલબ એ નહીં કે જે બધા કુસંગ વાળા હોય છે કે બધા ભૌતિક સંઘમાં જે હોય છે, વર્લ્ડલી ટોક્સ જે કરે છે, એ સંઘમાં નહીં, મૈત્રી રાખવાની, પણ પર્સનલ અટેચમેન્ટ ના હોવો જોઈએ. ભક્તિનો સંઘ, ભક્તનો સંઘ હોવો જોઈએ, એમના સાથે મિત્રતા હોવી જોઈએ. પછી એમાં પણ ઈર્ષા ના હોવી જોઈએ કે જો આ મારા આને કેટલું બધા વાહ કરે છે આ ભક્તને, એટલે આપણને ઈર્ષા આવે છે. નહીં, કારણ કે ભક્તોનો સંઘ છે. આપણે પણ ઇન્સ્પિરેશન લેવાનું છે ને એમને પણ આગળ વધારવાનું છે, અને એકબીજાને આપણે આગળ વધારવાનું છે ભક્તિમાં. પછી કરુણા, તો બધા સાથે દયાળુ, બધાને દયા માયા બધા ઉપર હોવી જોઈએ. નિર્મમ, કે કોઈ સેન્સ ઓફ આપણી ઓનરશિપ નહીં કે હું જ સ્વામી છું, આ મારા લીધે, મારી મહેનત લીધે મેં કર્યું છે, આ મારી ચીજો છે. અને પોતાને સ્વામી બનાવવાનું કે હું જ મહાન છું, બધા મારી જ પૂજા કરે, મારી જ ભક્તિ કરે, મારી વાહવાહી કરે. એવી રીતે આપણે ભક્તિ કરશું તો એનો કઈ મતલબ નથી. અને નિરંકાર, કે કોઈ ઈગો ના હોવો જોઈએ કે જો મેં આટલી બધી સરસ સેવા આપી છે તો બધા મારી વાહ કરે, તો એ ખોટો અહંકાર છે. કોઈ અહંકાર વગર. અને પછી સુખ દુઃખમાં સમાન, કાંઈ પણ સુખ આવે કાંઈ પણ દુઃખ આવે તો એકદમ ઇક્વલ. જેમ પ્રભુપાદે કેટલા બધા કષ્ટ ઉપાડ્યા હતા. જયારે એક બુક એમને પ્રિન્ટ કરવી હતી, જયારે યુએસ પણ ગયા હતા, 2 હાર્ટ એટેક આવ્યા છે, એટલા બધા કષ્ટ એમને, કેવી કેવી જગ્યામાં રહ્યા છે પ્રભુપાદ. ઓ ગોડ, એ તમે વાંચશો તો તમને ખબર પડશે. એવા હિપ્પીઝ લોકો સાથે, એવા ડેન્જરસ હોતા હતા એ લોકો, હિપ્પીઝ લોકો તો એવા લોકો સાથે પણ રહ્યા છે. તો એવા કષ્ટ ભોગવ્યા, પણ કેના માટે? કૃષ્ણ ભગવાન માટે. તો એમને કોઈ દિવસ નથી કીધું કે ભગવાન કેમ તમે આટલા દુઃખ આપો છો. કોઈ દિવસ એમના મોઢામાંથી કમ્પ્લેન નથી આવી. કૃષ્ણ માટે એક લોકો કષ્ટ પણ ઉપાડશે એટલું.
અને પછી સતત હંમેશા સદૈવ ભગવાનની ભક્તિમાં એકદમ સ્ટ્રોંગ હોય છે, કોઈ દિવસ મૂક્યું નથી. પ્રભુ તે 2 હાર્ટ એટેક આવ્યો તો એમ નહીં કે ચલો હવે પાછું ઇન્ડિયા વહી જાઉં, ત્યાં જ મારું ભક્તિ કરું છું, જવા દો, આટલું બધું કરીને શું મતલબ છે, એમ નહીં. પણ ભગવાનની દ્રઢ નિશ્ચયથી એમને સતત સેવામાં જ હતા ઈ. અને યસ, તો ભગવાન કહે છે જે મારા માટે આવી રીતે મન, બુદ્ધિ અને શરીર બધા ઇન્દ્રિયો બધું લગાડીને મારી ચિંતન કરે છે અને મારામાં જ પરાયણ રહે છે, તો એવા ભક્તો ભગવાનને બહુ પ્રિય હોય છે. તો અહીંયા કોની સ્ટોરી છે કોઈને ખબર છે? આ શું લીલા છે? ચિત્રકેતુ મહારાજ કોણ છે? આ ચિત્રકેતુ મહારાજની લીલા છે. એ કોણ હતા કોઈને ખબર છે? હરે કૃષ્ણ. ઓકે, nobody. Okay, તો યસ યસ કોણ છે માતાજી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. શિવજી ત્યાં કથા કરી રહ્યા હતા અને પાર્વતીજી તેના ખોળામાં હતા ત્યારે ચિત્રકેતુ મહારાજ આવીને હાસ્ય કર્યો. એ થોડીક સ્ટોરી યાદ છે મને એટલા. ઓકે ઓકે ઓકે, હરી બોલ. પછી પાર્વતીજીએ શ્રાપ આપ્યો ચિત્રકેતુ મહારાજને. યસ પછી આ એક્સેપ્ટ કરી દો શ્રાપ એને. યસ. આગળ કઈ એડ કરું છું માતાજી? આટલી યાદ હતી, કથા સાંભળેલી છે માતાજી પણ. હા, નો પ્રોબ્લેમ. હરે કૃષ્ણ. હરી બોલ. યસ. વૃત્તાસુર બન્યો. વિત્રાસુર. યસ યસ યસ. બીજા કોઈને કેવી છે? કોઈકનો અનમ્યુટ હતો? હરે કૃષ્ણ. યસ આહિર માતાજી, એડ કરું છું. ઓકે, યસ. તો ચિત્રકેતુ મહારાજે માતાજી કીધું યસ. તો એ આવી રીતે વિહાર, આજે તમને અહીંયા મહેલ જેવું દેખાય છે, એકચ્યુઅલી એક વિમાન છે. તો ચિત્રકેતુ મહારાજ એમાં વિમાનમાં આવી રીતે વિહાર કરી રહ્યા હતા, અને ત્યારે એ જોઈ છે કે શિવજી અહીંયા કથા કરી રહ્યા છે, ભગવાનની કથા કરી રહ્યા છે, ભાગવતમ કરી રહ્યા છે. અહીંયા તમને નારદ મુનિ દેખાય છે, બધા મોટા મોટા મુનિઓ દેખાય છે, અને પાર્વતી માતા સોરી એમના ખોળામાં બેઠા હોય છે. અને ચિત્રકેતુ મહારાજ એ ભાવથી જોઈ છે કે અરે વાહ, શિવજી તો મારા આરાધ્યની કથા કરી રહ્યા છે, એટલે એ આવી રીતે હસી રહ્યા છે. એમને એક આનંદ આવી જાય છે એ જોઈને કે મારા ચિત્રકેતુ મહારાજ ભગવાનના પરમ આવી રીતે ભક્ત હતા, બહુ મોટા ભક્ત હતા. અને એ જોઈ છે કે મારા આરાધ્યની અહીંયા કથા થઈ છે, તો એટલે સ્માઇલ આપે છે, એટલે હસી રહ્યા છે. પણ પાર્વતી માતાજીને શું લાગ્યું કે એ મારા ઉપર હસી રહ્યો છે, કારણ કે હું શિવજીના ખોળા ઉપર બેઠી છું. એટલે તો કે છે તને બહુ હસી આવે છે, જ્યાં હું તને શ્રાપ આપું છું, અને શ્રાપ આપી દે છે. તો ચિત્રકેતુ મહારાજે માતાજી કીધું કે સ્વીકારી લે છે, એ દંડવત કરે છે માતાજીને. પાર્વતી માતાને કહે છે કે તમારો શ્રાપ મારા સર આંખો પર, પણ હું તો વૈષ્ણવ છું, હું ભગવાન કૃષ્ણનો પરમ ભક્ત છું, તો મારી ભક્તિ ના છૂટે એવું મને તમે વરદાન આપો. તો એટલે પાર્વતી માતા તથાસ્તુ કહે છે ને એ વૃતાસુર બની જાય છે. તો ત્યારે શિવજી શું કહે છે કે આ જો આ તો કૃષ્ણનો ભક્ત છે, એટલે શ્રાપ સ્વીકારી લીધો એને, એટલે એવી રીતે તને દંડવત કરીને શ્રાપ પણ અપનાવી લીધો. અને મારો ભક્ત હોત તો કોણ એવા ભક્ત છે શિવજીના જેને એમના વરદાનનું પણ સન્માન ના કર્યું? હરે કૃષ્ણ. કોને યાદ છે શિવજીના કયા ભક્ત છે જે હંમેશા ભગવાનના અગેન્સ્ટ જ હતા? હરે કૃષ્ણ. કૃષ્ણ ભગવાનના ને પરશુરામ? નહીં, પરશુરામ તો અવતાર છે, કૃષ્ણ ભગવાન એટલી તો અવતાર છે, 10 અવતારમાં આવે છે. અસુર હિન્ટ આપું છું, અસુર રાક્ષસ કે અસુરી? શુક્રાચાર્ય. રાવણ? રાવણ. યસ, રાવણ. બીજું કોઈ? હજી કોઈક માતાજી કઈક બોલે? જાલંધર. ઓકે, એ આઈ એમ નોટ શ્યોર, મને એમની કથા જ યાદ નથી, પણ ઓકે. યસ, અસુરોના ગુરુ શુક્રાચાર્ય. એ તો ગુરુ હતા. એ તો Okay. ગુરુ. યસ, પણ જેમને આવી રીતે વરદાન લઈને પોતાનું જ નુકસાન કર્યું, તો એ છે રાવણ એક તો, અને બીજો છે ભસ્માસુર. કારણ કે શિવજીને જ વરદાન માંગે છે કે જેના પર હાથ રાખે છે એ ભસ્મ થઈ જાય છે, અને પછી શિવજીના જ માથામાં એ હાથ રાખવા માટે ભાગે છે, કારણ કે એમને પાર્વતી જોઈએ છે. તો એ આવા શિવજી કહે છે કે આ મારા ભક્ત છે, આ તો કૃષ્ણના ભક્ત છે, એટલે તારો દંડ
શ્રાપ છે સ્વીકાર્યું. અને રાવણે શું કર્યું? રાવણને તો બધા માથા હતા તો પણ રામજીનું ચેલેન્જ કરવા બેઠા એ. પણ એનું જ નુકસાન થઈ ગયું. તો આ બધા જે અસુર હતા જલંધરની બધી મેં સ્ટોરી આઈ એમ નોટ શ્યોર, તો કમેન્ટ નહીં કરી શકું, તો સોરી. ઓકે. યસ, 12.15. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષ ભયોદ્વેગૈર્મુક્તો યસ ચ મે પ્રિયઃ. યસ ગીતા માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈને કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં ભય તથા ચિંતામાં સંભાવયુક્ત રહે છે, એવો એ ભક્ત મને બહુ પ્રિય હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો એટલે જ ચિત્રકેતુ મહારાજ વિચલિત ના થયા, શ્રાપ મળ્યો તો સ્વીકારી લીધો, અપનાવી લીધો. એ લોકો જે ભગવાનના ભક્તો હોય છે એ લોકોને સુખ દુઃખ જે પણ આવે, કષ્ટ આવે, કોઈ પણ ડિફિકલ્ટી સિચ્યુએશનમાં નાખી દો, દુઃખમાં નાખી દો, એ લોકો ચિંતિત નથી થતા. અને એવી રીતે ભગવાનની એવી રીતે ભક્તિભાવમાં સેવા કરે છે, કોઈ દિવસ એમને સ્ટ્રેસ નથી આવતો. તો અહીંયા કહે છે કે ભય તથા ચિંતામાંથી સંભાવયુક્ત રહે છે, અને એવા તે ભક્તો ભગવાનને બહુ પ્રિય હોય છે. તો ચિત્રકેતુ મહારાજ પણ એકદમ વિચલિત ના થયા, એમને તરત હાથ જોડીને દંડવત કર્યું માતાજીને, પાર્વતી માતાને સ્વીકારી લીધું. તો એ એવા વૈષ્ણવ હોય છે. અને શિવજી પણ એકચ્યુઅલી વૈષ્ણવ જ છે. શિવજી તો યથાનામ સોરી વૈષ્ણવા નામ યથા શંભુ છે. પણ એમના ભક્તો શરણે ના આવ્યા ભગવાનના, શ્રી કૃષ્ણના. રામ ભગવાનના શરણે ના આવ્યો રાવણ, અને ભસ્માસુર પણ શિવજીના જ પાછળ લાગી ગયો એમનાથી જ વરદાન લઈને. એટલે એવા ભક્ત પોતે શિવજી કહે છે આ મારા ભક્તો. એટલે આપણે એને એ પણ એક એક્ઝામ્પલ છે કે દેવી દેવતાઓની પૂજા કરે છે તો એ પણ જે આપણને ફળ મળે છે એ ટેમ્પરરી હોય છે, એ પરમાનન્ટ નથી. જે મોલા ભસ્માસુરને પણ વરદાન મળ્યો, પણ એમાં જ પોતે જ ભસ્મ થઈ ગયો જ્યારે ભગવાન મોહિનીનું રૂપ લઈને આવે છે અને એના ઉપર જ ટ્રાય કરી રહી છે પોતે. પછી હિરણ્યકશિપુ બ્રહ્માજીથી વરદાન લે છે, અમૃતવાનું વરદાન, એટલે એવો વરદાન લે છે કે એમાંથી એ ઓલમોસ્ટ અમર જેવું જ થઈ ગયો. પણ 33,000 વર્ષ સુધી એને સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે ટ્રાય કરી અને તપસ્યા કરી, અને 100 દિવસમાં એની મૃત્યુ થઈ જાય છે. તો દેવી દેવતાઓના જે ફલ હોય છે, જે આપણને વરદાન મળે છે, એ આવા ટેમ્પરરી હોય છે. એનું આપણને નુકસાન થશે કે ફાયદો થશે એ સમય જ કહે છે. પણ જયારે આપણે ભગવાનના શરણે જાય છે, ભગવાનની ભક્તિ કરે છે, તો એ આપણને ભગવાન પાસે પહોંચાડે છે ને મુક્તિ આપે છે. હવે અહીંયા કોણ છે? આ કયા ભક્ત છે ભગવાનના? કોઈને ખબર છે આ સ્ટોરી? હરે કૃષ્ણ. સુરદાસ. સુરદાસ. ના, સુરદાસ નહીં. હરે કૃષ્ણ. યસ. ઓકે ઓકે. આ છે ભાગવતની કથા છે, બિલ્વામંગલા ઠાકુર. તો બિલ્વામંગલા ઠાકુર સાઉથ ઇન્ડિયન ફેમિલીમાં એમનો જન્મ થયો હતો, ને બ્રાહ્મણ હતા, શુદ્ધ બ્રાહ્મણ. સોરી, હરે કૃષ્ણ. તો ખોટા વ્યસનો, ખોટો સંઘમાં એ પડી ગયા હતા. વૈશ્યાના પાછળ એક વૈશ્યા ચિંતામણી કરીને એક વૈશ્યા હતી, એમને બહુ ગમતી હતી. તો એના પાછળ પડ્યા હતા. તો આખું જે એમનું બ્રાહ્મણનું જે બધું હતું એ ભૂલાઈ ગયું હતું. એમના પોતાના પિતાના શ્રાદ્ધમાં થતું હતું, બ્રાહ્મણોનું ભોજન હજી બાકી હતું. તો શ્રાદ્ધમાં આપણે બ્રાહ્મણને કેમ ભોજન આપીએ છીએ? કારણ કે બ્રાહ્મણો ભગવાનના મુખ છે. બ્રાહ્મણોને આપણે ભોજન આપીએ છીએ તો એ ભગવાનને પહોંચે છે. અને પ્રોપર બ્રાહ્મણ, વર્ણાશ્રમના બ્રાહ્મણ, એમ નહીં કે બ્રાહ્મણનો પુત્ર બ્રાહ્મણ, એવું નહીં. જે શુદ્ધ બ્રાહ્મણ હોય છે, જે ભગવાનની પૂજા કરે છે, દેવ પૂજા ને બધી કરે છે, એવા બ્રાહ્મણ જે ભગવાનને સેન્ટરમાં રાખીને કરે છે. તો એ એમનો જે ભોજન લેવાનું બાકી હતું, તો ત્યારે બિલ્વામંગલા ઠાકોર કહે છે કે ના ના, હવે પતાવો, જલ્દી કરો, મારે ચિંતામણીને મળવા જવાનું છે. અને એના પોતાના પિતાનું જ શ્રાદ્ધ છે. તો એ લોકો કહે છે ના ના, હજી તો ભોજન લેવાનું બાકી છે. કે મને ટાઈમ નથી એમ કરીને નીકળી જાય છે. અને બહુ વરસાદ આવે છે, એટલો વરસાદ આવે છે, બહુ જોરદારનો વરસાદ આવે છે. અને ચિંતામણીનું ઘર હોય છે નદીના પાર, બીજા કિનારે. તો એ કોઈ બોટ નથી, કારણ કે એટલો બધો જોરનો વરસાદ આવે છે, કોઈ બોટ નથી મળતી એમને. તો સીધા નદીમાં કૂદી જાય છે. પછી એમને કંઈક લાકડા જેવું મળે છે, તો એ ક્રોસ કરે છે નદી પાર થાય છે. ને જયારે નદી પાર થાય છે ત્યારે એમને ખબર પડે છે કે લાકડું હતું એ શું હતું? એ કોઈકનું મૃત શવ હતું, ડેડ બોડી હતી. અને પછી ચિંતામણીના ઘરે પહોંચે છે, પણ ત્યાં સુધી ચિંતામણી અંદર બધું દરવાજો બંધ કરીને અંદર વહી ગયો છે. ને ત્યાં મોટો ગેટ હોય છે, એટલે વોલ જેવું હોય છે. તો બી અંદર કેવી રીતે જઈ શકે? કારણ કે એને સંભળાશે તો નહીં. ઘર અંદર હોય ત્યારે આંગણ હોય ને પછી દિવાલ હતી એટલી મોટી.
તો કેવી રીતે જાય? કારણ કે ઓલીને સંભળાશે ને હું ખટખટાવીશ તો પણ ગેટ તો એમને એક ઝાડ દેખાય છે બાજુમાં, જેની શાખા એના ઘર સુધી અંદર પહોંચે છે. તો એ કંઈક રસ્સી જેવું દેખાય છે, એમને ઝાડમાં ચડે છે રસ્સીથી અને કૂદકો મારે છે. પછી ખબર પડે છે કે રસ્સી નહોતી, શું હતું, એક મરેલો સાપ હતો. તો અને પછી ચિંતામણીને બોલાવે છે, ખટખટાવે છે દરવાજો, કે હવે દરવાજો ખોલ, હું આવ્યો છું તને મળવા. અને ચિંતામણીને આખું ડિસ્ક્રિપ્શન આપે છે, જો હું કેવી રીતે તને મળવા આવ્યું છું, આટલું કષ્ટ મેં લીધું, આટલા વરસાદમાં અમુક પાણીમાં કૂદી ગયો, અને પછી મને લાગ્યું એક લાકડી છે, પણ શવને લઈને હું આવ્યો, પાર કર્યો. પછી તારા ઘરના બારે ઝાડ છે, એમાં મને લાગ્યું રસ્સી લટકે છે, પણ એમાં સાપ હતો. એ મરેલા સાપને ચડીને તારા ઘરે પહોંચ્યો. ચિંતામણી કહે છે, એટલો સરસ જવાબ આપે છે કે તું આ માંસ ને હાડકાના આ શરીર માટે તે આટલી મહેનત કરી, આટલી મહેનત તે ભગવાનને પ્રાપ્ત કરવા માટે કરી હોય તો તને ભગવાન પણ મળી શકત. તું ખાલી મને મળવા આવ્યો છો આ એક શરીર માટે, જે અહીંયા જ રહી જવાનું છે. તો ચિંતામણી આટલો સરસ આવું જ્ઞાન આપે છે. અને ત્યારે બિલ્વા મંગલા ઠાકોરની આંખ ખુલે છે, કે રિયલાઇઝ થાય છે કે આને તો સાચી વાત કરી, કે મેં આટલું બધું પ્રયાસ અગર ભગવાનને માટે કર્યું હોત તો મને ભગવાન મળી જાય. તો ચિંતામણીમાં એકચ્યુઅલી બિલ્વા મંગલા ઠાકોરના પૂર્વજના ગુરુ એમના મુખેથી એ આવીને ચિંતામણીના મુખેથી આ જ્ઞાન આપે છે. અને એટલે ચિંતામણીને ગુરુ માનીને પછી નીકળી પડે છે વૃંદાવન માટે. તો વૃંદાવન જાય છે, તો એક દિવસ એને એક સ્ત્રી દેખાય છે. તો એ સ્ત્રીના પીછો કરતો હોય છે. સ્ત્રી આગળ એકદમ સુંદર સ્ત્રી હોય છે, આગળ આગળ જતી હોય છે, અને બિલ્વા મંગલા ઠાકોર એના પાછળ પાછળ જાય છે. પછી સ્ત્રી જરાક સ્પીડ વધારે છે, કે આ કોઈક માણસ મારું પીછું કરી રહ્યો છે કરીને, અને એના ઘર સુધી પહોંચી જાય છે એ સ્ત્રી, અને અંદર જાય છે. તો ત્યારે આંગણમાં એનો હસબન્ડ ઈ બેઠા હતા, એનો પતિ બેઠા હતા. તો એ કહે છે, તું આવી ગઈ? કે હા હું તો આવી ગઈ, પણ મારા પાછળ કોઈક માણસ આવે છે, કે આનો પીછો કરી રહ્યો છે, તમે જોવો તો. અને એ અંદર વહી જાય છે એના ઘરના. તો બિલ્વા મંગલા ઠાકોર એના આંગણ સુધી આવી જાય છે. તો ત્યારે એના જે પતિ હોય છે પૂછે છે, કેમ ભાઈ તમે કેમ મારી પત્નીનો તમે પીછો કરી રહ્યા છો? આજકાલના જમાનામાં કોઈ આવી રીતે કરે તો સીધા તો પેલા હાથ પગ તોડી નાખશે ને પછી પોલીસની કમ્પ્લેન કરશે. પણ ત્યારના લોકો એકદમ આવી રીતે શાંત સ્વભાવના હતા. તો એ પૂછે છે એકદમ વિનમ્રથી. તો બિલ્વા મંગલા ઠાકોર કહે છે, મને કંઈક કામ છે, તમારી પત્નીને બારે બોલાવો ને. તો એની પત્ની બારે આવે છે. તો ત્યારે બિલ્વા મંગલા ઠાકોર કહે છે, તમારી માથાની જે પિન છે મને જોઈએ છે. તો એની પિન કાઢીને એને આપે છે બિલ્વા મંગલા ઠાકોરને. અને તરત બિલ્વા મંગલા ઠાકોર એમની બે આંખો ફોડી દે છે એના પિનથી. તો બિલ્વા મંગલા ઠાકોર કહે છે, જે મારા અને કૃષ્ણના વચ્ચે આવશે તો એ ચીજનું કઈ કામ નથી. એટલે એમની આંખો જ એક હતી જેનાથી એમને વાસના થતી હતી આવી રીતે. તો એ કહે છે, આ આંખ જ મારી ભક્તિના વચ્ચે આવે છે, મારા કૃષ્ણના વચ્ચે આવે છે, તો આંખ જ ફોડી દઉં. એટલે આપણે એવા ટ્રાય નથી કરવાના, આપણે હજી એવા પ્લેટફોર્મમાં નથી, એવા સ્ટેજમાં નથી. પણ આવી રીતે આપણે જયારે સાંભળીએ છીએ તો શુદ્ધ ભક્તોનું આપણે ગ્લોરીફાય કરે છે એમને. પછી બિલ્વા મંગલા ઠાકોર બેસે છે અને રોજ ભગવાનના ગીતો ગાય છે, ભગવાનના ભજન કરે છે, સ્તવન ગાય છે. ને ત્યારે રોજ ભગવાન આવે છે ગોપાલના રૂપમાં, ને એમને સાંભળે છે, એમની સ્તવન સાંભળે છે. 700 વર્ષ સુધી બિલ્વા મંગલા ઠાકોર આવી રીતે ભગવાનની ભક્તિ કરે છે. તો ત્યારે પછી ભગવાન કહે છે કે હવે આવું તને મુક્તિ આપું. તો બિલ્વા મંગલા ઠાકોર કહે છે, ના મને મુક્તિ નથી જોતી. એ કે લાવ તને હું તારી આંખો પાછું કરી દઉં. તો એ કે ના મને આંખો નથી જોતી. તો એ કહે છે, મને બસ તમારી ભક્તિ જોઈએ છે. અને પછી એવો 84 લખે છે, જેમાં એ કહે છે કે તું તો ચોર છો, તે તો ગોપીના વસ્ત્ર ચોરીને ખાતા. તો હવે તને એની સજા મળશે કે તું મારા હૃદયમાં હંમેશા હંમેશા માટે તું સંકળાયેલો રહીશ મારા સાથે. અને પછી ગોપાલ આવે છે, એમનો હાથ પકડે છે, ને એ કહે તો બિલ્વા મંગલા ઠાકોર પણ કહે છે, એટલે પકડી લે છે કે હું તને હવે છોડીશ નહીં, મૂકીશ નહીં. તો પછી ભગવાનના રીતે હાથ છોડીને ભાગી જાય છે. તો બિલ્વા મંગલા ઠાકોર કહે, તું મારો હાથ પકડીને ભાગી શકીશ, પણ મારા હૃદયમાં તો તું પુરાઈ ગયો છો, ત્યાંથી તું કેવી રીતે નીકળી શકીશ? તો આવા ભક્તો હોય છે જેમને મુક્તિ પણ નથી જોતી, જેમને આવી રીતે ઇન્દ્રિયો પણ નથી જોતી, પણ એમને ખાલી ભગવાનની ભક્તિ જોઈએ છે. તો એ શુદ્ધ ભક્તનો પ્લેટફોર્મ હોય છે. તો એવા ભક્ત ભગવાનને પ્રિય હોય છે, કે એટલા કષ્ટ આવી જાય છે તો પણ વિચલિત થતા નથી. તો આપણે પણ આવી રીતે સાંભળીને આપણું પ્યોરિફિકેશન થાય છે જ્યારે આપણે ભાગવતમ ની આવી રીતે કથા સાંભળે છે કે વાંચીએ છીએ. Yes, 12.16. અનપેક્ષા સુચિર્દક્ષ ઉદાસીનો ગતવ્યથઃ સર્વારંભ પરિત્યાગી યો મદ્ભક્ત સમે પ્રિયઃ. હરે કૃષ્ણ. યસ, અનુવાદ લેજો પ્લીઝ. હરે કૃષ્ણ. Yes, જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, જે પવિત્ર, નિપુણ, ચિતાર રહિત અને સમસ્ત દુઃખોથી મુક્ત છે, અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી, તે મને અત્યંત પ્રિય છે. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. યસ, તો જે ભૌતિક કાર્યોમાં ડિપેન્ડન્ટ નથી, ભક્તો જે હોય છે એ બધા ભગવાનના કાર્ય માટે જ એકદમ પ્રયાસ કરે છે. પછી ભૌતિક કાર્યો એમનાથી થાય કે નથી એ લોકોને કઈ ફરક નથી પડતો. ભૌતિક કાર્યો પણ આપણને લાગતો હોય કે ભૌતિક કાર્ય કરી રહ્યા છે, પણ એકચ્યુઅલી ભક્તિ કાર્ય કરી રહ્યા છે. બુક વેચે છે, બુક ડિસ્ટ્રીબ્યુશન, એ બધા ભૌતિક કાર્યો છે. રસોઈ કરવાની ભૌતિક, પણ એ બધું ભગવાન માટે કરે છે, ભગવાનના ભોગ ધરાવે છે. બુક્સ ડિસ્ટ્રીબ્યુશન એટલે કૃષ્ણ ભગવાનની બુક વેચે છે, બધું જ્ઞાનની બુકો બધી વેચે છે કૃષ્ણ ભગવાનના. તો એવા બધા કાર્ય કરે છે, અને એ લોકો હંમેશા એકદમ શુદ્ધ હોય છે, અને એ લોકોને કોઈ દુઃખ કે કાંઈ પણ આપવું કે એ કોઈ ઈચ્છાની કામના નથી, કે એ લોકો કોઈ ફળની કામના નથી કરતા. બસ ભગવાન માટે જે કાર્ય કરવા છે એવી રીતે એ લોકો કાર્ય કરે છે. એકદમ મુક્ત હોય છે, એટલે એને મુક્ત આત્મા કહે છે, કારણ કે કોઈ ઈચ્છાથી બંધાતા નથી. તો એ લોકો એકદમ શુદ્ધ સત્વના સ્ટેજ ઉપર હોય છે. અને બીજા કોઈ પ્રયાસ નથી કરતા, પણ ભક્તિ ભગવાનના કાર્યો માટે પ્રયાસ કરશે. જે પ્રભુપાદ છે, ટેમ્પલ કન્સ્ટ્રક્શન માટે એટલા માથાપચ્ચી હોય છે, પણ એ ભગવાન માટે કરશે, એટલું બધું હેડેક લેશે. પોતાના માટે જે કરવું હશે, એમના બિઝનેસમાં કેટલા નુકસાન થયા, પણ એમને એટલો ટેન્શન નહોતો. પણ ભગવાન માટે જયારે કરે છે તો ત્યારે બધું લે છે એમના હાથમાં, અને એકદમ સરખી રીતે કરે છે, એકદમ વ્યવસ્થિત કરે છે. એટલા હવે 108 ટેમ્પલ ત્યારે બનાવ્યા હતા પ્રભુપાદના ટાઈમે. હવે તો હજારો ટેમ્પલ્સ છે આખા વર્લ્ડ વાઇડમાં ઇસ્કોનના. તો ભગવાન અહીંયા કહે છે તે એવા લોકો મને પ્રિય હોય છે, અને એકદમ કેરફ્રી હોય છે, કે એમને કાંઈ પણ દુઃખ આવશે, એમનાથી એમને કાંઈ મતલબ નથી, પણ બીજાને દુઃખ નહીં આપે એવા ભક્તો હોય છે ભગવાનના, કે બીજાને કાંઈ ત્રાસ ના પડે એમના સાથે, એમના લીધે. તો અહીંયા કયા છે, આ કોણ ચિત્ર છે, આ કયા ભક્ત છે ભગવાનનું? પ્રહલાદ મહારાજ. યસ, પ્રહલાદ મહારાજ. જયારે હિરણ્યકશિપુ આવી રીતે હાથી મોકલે છે, આવા અસુરો મોકલે છે, એના પગના નીચે બેસાડી દે છે, આવા શસ્ત્રોથી એમને ટ્રાય કરે છે મારવાની, પણ પ્રહલાદ મહારાજ વિચલિત થતા નથી. હંમેશા એ ભગવાનનું જ નામ લે છે, કોન્સ્ટન્ટ એમનું નામ લે છે, એકદમ ભય મુક્ત હોય છે, કેરફ્રી હોય છે. યો ન હૃષ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતિ ન કાંક્ષતિ શુભાશુભ પરિત્યાગી ભક્તિ માન્ય સમીર પ્રિય. યસ, મુક્તિ માતાજી, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે કદી હર્ષ પામતો નથી, કે કદી શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી, કે કશું ઈચ્છતો નથી, અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે, તે ભક્ત અને અત્યંત પ્રિય હોય છે. તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે બોલ. યસ, તો અહીંયા કહે છે ભગવાન કે જેને એકદમ આનંદ નથી, ભલે એના કાર્ય સારા સરખી સાથે એકદમ રિજોઇસ, કે એકદમ એને આનંદ નથી આવતો, અરે રે વાહ, જો મેં કેટલું સરસ કામ કર્યું છે, મેં એટલું સરસ ભોગ બનાવીને ધરાવ્યું, જો બધી મારી વાહવાહી કરે છે, એવું એ લોકોને કોઈ ફિલિંગ નથી આવતું. એ લોકો કરે છે બસ ભગવાનના ભક્તિ ભાવમાં કરે છે. પછી સારું પરિણામ હોય છે, કે ક્યારેક નથી પરિણામ મળતું, તો એ લોકો વિચલિત થતા નથી. જેમ પ્રભુપાદે ટેમ્પલ કન્સ્ટ્રક્શનમાં કેટલા લોકો એમને છેતરી ગયા હતા, પ્રોપર્ટી લેવા કરવા માટે. બોમ્બેની પ્રોપર્ટીમાં જયારે જૂ ઇસ્કોન થવાનું હતું ત્યારે એમના કેટલા ચેલેન્જીસ આવ્યા. ન્યુયોર્કમાં જયારે પેલો ટેમ્પલ બાંધવાનો હતો ત્યારે કોઈક એમને છેતરી ગયું હતું, પણ કોઈ દિવસ પ્રભુપાદ રીતે વિચલિત ના થાય, કે આ ભગવાનની કૃપા છે, થશે. અને એવી રીતે એમ પ્રયાસ કરતા ગયા, પ્રયાસ કોઈ દિવસ મૂક્યું નહીં. ભગવાન માટે હંમેશા એક પ્રયાસ કરતા ગયા. અને એટલે પછી જે શુભ હોય કે અશુભ હોય, એ કોઈ દિવસ એમના વિચલિત થતા નહોતા. તો એવી રીતે જ અહીંયા જે આવા બધા ભક્ત હોય છે ભગવાનના, કે કોઈ પણ ચીજોથી એ લોકો અફેક્ટ નથી થતા, ભલે પછી સુખ દુઃખ આવે, કોઈ ઈચ્છા પણ નથી હોતી એમને, અને નથી એ લોકો દુઃખી થતા અગર થાય છે કે નથી થતો, નથી એકદમ સુખી થઈ જતા કે આનંદિત થઈ જતા. તો બધું એકદમ બેલેન્સ હોય છે, એકદમ ન્યુટ્રલ હોય છે, બસ ભગવાનનું કાર્ય થાય એ એમનું ગોલ હોય છે. અને એવા ભક્ત ભગવાનને એકદમ પ્રિય હોય છે. યસ, આ કોણ છે? આ ચિત્રમાં કોઈને ખબર છે? હરે કૃષ્ણ. કોઈને ખબર નથી? ઓકે. યસ, તો આ છે અમરીશ મહારાજ. તો ભાગવતમની કથા છે. તો અમરીશ મહારાજ બધું ફોલો કરતા હતા, જે આપણી નૈવેદ્ય ભક્તિ હતી ને, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સાખ્યમ અને આત્મનિવેદનમ. તો એ બધું જે નૈવેદ્ય ભક્તિ હતી, બધું અમરીશ મહારાજ ફોલો કરતા હતા. અને બધી ઇન્દ્રિયો એમની ભગવાન માટે જ યુટિલાઇઝ થતી હતી. આંખોથી ભગવાનના દર્શન કરતા હતા, મુખમાંથી ભગવાનની
મહિમા ગાતા હતા, લીલાની વાતચીત કરતા હતા, હરે કૃષ્ણનો મહામંત્રને ભગવાનનું જ બધી વાતો કરતા હતા. પછી કાનેથી ભગવાનનું જ કીર્તન ને સાંભળતા હતા, લીલાઓ સાંભળતા હતા, જે બ્રાહ્મણો સાથે એમનું સાધુ સંઘ, એમનું સંઘ પણ બધા બ્રાહ્મણો જ હતા, જે વૈષ્ણવ જ હતા, ભગવાનના જે કાર્ય કરતા હતા એવો એમનો સંઘ હતો. પછી નાકથી જે ભગવાનને કમલચરણમાં આપણે તુલસી ધરાવે એ તુલસી એમનું શ્વાસ એમની સુગંધ ગંધ લેતા હતા અને ખાલી પ્રસાદ ગ્રહણ કરતા હતા, બીજું કાંઈ નહીં. તો એવી રીતે આખી એમની ઇન્દ્રિયો પણ એમને ભગવાનના જ કાર્યોમાં યુટિલાઇઝ કરી હતી. હાથેથી ભગવાનનું મંદિર સાફ કરે, પગેથી પરિક્રમા કરે, ભગવાનના ધામે જાય. તો બધું એમનું જે માઇન્ડ, બોડી, ઇન્ટેલિજન્સ બધું એમને ભગવાન માટે જ અર્પિત કર્યું હતું. તો પછી એમનો એક એકાદશી માં એમને નિર્જલ વ્રત રાખ્યો હતો, નિર્જલ એકાદશી કરી હતી. તો ત્યારે દુર્વાસા મુનિ આવે છે અને એમને કહે છે કે હવે આપણે ભેગા દ્વાદશીના દિવસે સાથે પારણ કરશું, પારણા કરશું. તો અમરીશ મહારાજ તો પ્રસન્ન થાય છે કે દુર્વાસા મુનિ આવ્યા છે અને એ તો યજમાન કહેવાય ને બ્રાહ્મણ છે, તો અને યજમાન કહેવાય, તો એમના સાથે એમનો એક લાભ મળશે એમને પારણા કરવાનો સાથે. તો એ સ્વીકારે છે. અને પછી નેક્સ્ટ ડે જયારે દ્વાદશી આવે છે તો પારણા પણ એકાદશીનો જે પારણા હોય એ પણ દ્વાદશીના જે મુહૂર્ત હોય, પારણાનો ટાઈમ હોય સોરી, તો ત્યારે જ કરવું જોઈએ. જો એ ટાઈમ અગર પાસ થઈ ગયો ને તમે પારણા ના કર્યું તો ફરીથી એ આખો દ્વાદશીના દિવસે એકાદશી જેવું વ્રત રાખવાનું હોય છે. અને પછી ત્રયોદશીના દિવસે જે પારણ ટાઈમ હોય ત્યારે એ મૂકવું જોઈએ. તો પારણાનો ટાઈમ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે દ્વાદશીમાં, એકાદશીના વ્રતમાં. તો એ ફોલો કરવાનું હોય છે. તો દ્વાદશીના દિવસે દુર્વાસા મુનિ જાય છે સ્નાન કરવા અને ત્યારે બસ પારણાનો ટાઈમ ચાલુ થઈ જાય છે ને બસ ખાલી એન્ડ થવા માટે આવે છે. અમુક ક્ષણ બચ્યો હોય છે ને એ એન્ડ થઈ જશે દ્વાદશીનો પારણાનો ટાઈમ. તો ત્યારે અમરીશ મહારાજ હવે કહે છે કે હવે શું કરવું જોઈએ, દુર્વાસા મુનિ આવ્યા નથી અને હવે એ તો યજમાન છે, યજમાન પેલા આપણે ખાઈ ના શકીએ અને એમનું તો નિર્જલ વ્રત હતું તો એ તોડવું પણ પડશે, કારણ કે દ્વાદશીનો ટાઈમ વયો જશે તો પાછું નિર્જલા કરવું પડશે. તો ત્યારે બ્રાહ્મણો કહે છે એમના બધા સાથે છે કે તમે એક કામ કરો, તમે ખાલી જલ લઈ લો. તો જલ લેશો તો તમારું વ્રત પણ તૂટશે, પણ વ્રત એમ પારના ટાઈમ તમારો બચી જશે ને તમે પછી અનાજ ગ્રહણ કરી શકો છો અને યજમાનનું અપમાન નહીં થાય, કારણ કે તમે અનાજ નથી લીધો, તમે ખાલી જલ લીધું છે એટલે તમારું નિર્જલા તૂટી જશે. તો અમરીશ મહારાજ સ્વીકારે છે કે ચલો હવે દુર્વાસા મુનિને કદાચ લેટ થશે તો હું જલ ગ્રહણ કરું. જસ્ટ એ જલ ગ્રહણ કરવા જાય છે અને દુર્વાસા મુનિ પ્રકટ થાય છે અને એમને ગુસ્સો આવે છે કે તે મારું અપમાન કર્યું, તે મારા માટે વેઇટ પણ ના કર્યું, તે મને કીધું કે આપણે સાથે પારણા કરશું ને તું તો જલ લેવા બેઠો. તો એમ કરીને શ્રાપ આપે છે, એટલે સોરી એમની લટ કાઢે છે અને નીચે ફેંકીને એક અસુરને ઉભા કરે છે, જેમ અહીંયા દેખાય છે ફોટામાં અસુર. એ કે છે આને ભસ્મ કરી નાખ અને મારો અપમાન કર્યો છે. તો ત્યારે અમરીશ મહારાજ ખાલી હાથ જોડે છે અને વિષ્ણુને યાદ કરે છે કે હવે મારી અંત આવી રીતે આવવાનું છે તો હું આ સ્વીકારું છું અને એમની પ્રાર્થના કરે છે. તો ત્યારે સીધો સુદર્શન ચક્ર નીકળે છે અને દુર્વાસા મુનિને મારવા માટે નીકળે છે. તો ત્યારે દુર્વાસા મુનિ જોઈ છે કે સુદર્શન છૂટી ગયો છે ભગવાનનો, તો હવે હું ક્યાં જાઉં? તો એ ભાગે છે ને બ્રહ્માજી પાસે પૂછી જાય છે. તો બ્રહ્માજી કહે છે કે હું આમાં કઈ ના કરી શકું, તમે જાઓ શિવજી પાસે જાઓ, એ તો ભગવાનના મોટા ભક્ત છે, એ તમને બચાવી શકશે. તો શિવજી પાસે જાય છે દુર્વાસા મુનિ. શિવજી કહે છે આ તો વિષ્ણુજીનો સુદર્શન છે, તો તમે એમના પાસે જ જાઓ, એ જ તમને એમના શરણે જાઓ, એ જ તમને બચાવી શકે છે. તો દુર્વાસા મુનિ જાય છે, ભગવાનના શરણે જાય છે, પણ ભગવાન એમને માફ કરતા નથી. એકચ્યુઅલી આપણે જોઈએ છે કે આપણે ભગવાનના જયારે શરણે જાય છે તો આપણા બધા પાપ બધા મુક્ત થાય છે, આપણે જે પણ અપરાધ કર્યા હશે. પણ અહીંયા દુર્વાસા મુનિને ક્ષમા નથી કરતા. કેમ? એની આઈડિયા? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ. કારણ કે એના ભક્તનો અપરાધ કર્યો છે. એ હરિ પોતાનો અપરાધ સ્વીકાર કરી શકે છે પણ ભક્તનો અપરાધ કદી સ્વીકાર નથી કરી શકતા. હરી બોલ. યસ. તો એમને વૈષ્ણવ અપરાધ કર્યો છે કે એમના ભગવાનના પરમ પ્રિય ભક્તનો અપરાધ કર્યો છે, એમને કષ્ટ પહોંચાડ્યો હતો એટલે ક્ષમા નથી કરતા. નહીં કે છે ના, તને ખાલી એક જ જણ ક્ષમા કરશે તો એ છે મારો ભક્ત જેનું તે અપમાન કર્યું છે. તું અમરીશ મહારાજને તું ક્ષમા માંગ તો તમને અગર એ ક્ષમા કરશે તો ઠીક છે, નહીં ક્ષમા કરે તો સુદર્શન તમારું લઈ લેશે, તમારી મૃત્યુ થઈ જશે. તો પછી જાય છે અમરીશ મહારાજ પાસે ને એમને ક્ષમા માંગે છે. અને અમરીશ મહારાજ એ તો ભગવાનના ભક્ત હોય છે, એ લોકો તો ક્ષમા પ્રાર્થી હોય છે, એ લોકો તો
કોઈના સાથે એમને અપમાન એવું હોતું નથી હોતું. બધાને સમાનતાથી રાખે છે, મિત્રતાથી રાખે છે, જેમ આપણે બધા શ્લોક જોયા અત્યારના. તો અહીંયા અત્યારના આપણું કોઈ અપમાન કરશે ને આપણે તો સીધા પાછું ટીટફોટાટ જ કરવાના છે. આપણે તો ખોટું લાગી જશે, કારણ કે આપણામાં હજી એક ખોટો અહંકાર છે, આપણે હજી શુદ્ધ સ્ટેટમાં નથી. પણ અહીંયા અમરીશ મહારાજ એમને ક્ષમા કરે છે કે ના ના, તમે તો મુનિ છો, તમારી વાતોમાંથી મને કઈ ખોટું નથી લાગ્યું. અને પછી સુદર્શનને રોકે છે કે ના, તમે વયા જાઓ, એમને તમે નુકસાન નહીં કરો. તો આવા ભક્ત હોય છે ભગવાનના, કે એ પણ ક્ષમા પ્રાર્થી હોય છે. યસ, અનુવાદ લઈ લેજો. યસ, વી આર આઉટ ઓફ ટાઈમ. હરે કૃષ્ણ. યસ ગોમતી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે શત્રુઓ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે, જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સંભાવ યુક્ત રહે છે, જે દુષ્સંગથી સદા અળગો રહે છે, સદા મૌન ધારણ કરે છે, તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે, તે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જે જ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા શ્લોકમાં એવું છે કે જે સુખ દુઃખ ને બધાના સાથે સમાન રીતે રહે છે, મિત્રો તથા શત્રુ. તો જેમ દુર્વાસા મુનિએ એમનું અપમાન કર્યું એટલે એમને સીધું અસુર બોલાવ્યું કે આનો વધ કર. તો પણ એ સમાન રીતે રહી છે, કારણ કે એમ તો જોવા જાય કે એમનું અપમાન કર્યું તો પણ માન અપમાનમાં પણ એ એકદમ સમાન, એકદમ શાંતમાં રહે છે, એકદમ શાંતિથી રહે છે, એમ વિચલિત નથી થતા. પછી સુખ દુઃખ, જે સુખ આવે કે દુઃખ આવે, માન થાય અપમાન થાય, ઠંડી હોય કે ગરમી હોય, તો પણ એમાં વિચલિત નથી થતા. ભક્તો હોય છે, ભલે જેટલો તડકો હશે, જેટલી ગરમી હશે, તો એ બુક ડિસ્ટ્રીબ્યુશન માટે નીકળે છે બહાર. ઠંડી હશે તો પણ બહાર નીકળે છે, કારણ કે કૃષ્ણ ભગવાનના કાર્ય છે. તો એટલું બધું એ લોકો વિચલિત નથી થતા. એ બધા ભૌતિક ચીજોથી એ લોકોને કઈ ડિસ્ટર્બન્સ થતું નથી. પછી ખ્યાતિ હોય કે ના હોય, તો એ પણ એ લોકો સ્વીકારી લે છે. અને સંઘ વર્જિત, પાછું અહીંયા સંઘ વર્જિત, ગઈકાલે પણ આપણે જોયું તો સંઘ વિવર્જિત, કે કુસંગથી દૂર રહે છે. જે આવા દુનિયાદારીના લોકો હોય છે, દુનિયાદારીની વાતો કરે છે, એવી વાતો નથી કરતા. પ્રજલ્પા કહેવાય છે ને, પ્રજલ્પા નથી કરતા, કે ગોસિપ નથી કરતા. ખાલી ભગવાનની ભક્તિની વાતો કરે છે, ભગવાનના સંઘમાં રહે છે, ભક્તોના સંઘમાં રહે છે. તો ભગવાનની જ ભક્તિના વાતો થાય ને, એવી જ આપણી પ્યોરિફિકેશન થાય છે. આવા જે મલિન હોય છે, જે કુસંગ હોય છે, દુનિયાદારીના સંઘથી દૂર રહે છે. ભલે તમે જોબમાં જતા હશો, કાર્ય કરો છો, પણ જે તમારા કલીગ્સ હશે કે કોઈ ક્લાયન્ટ હશે, તો વાત તો કરવી પડે, પણ કામથી કામ. પછી પર્સનલ અટેચમેન્ટ કે ઇન્ટરેક્શન ના હોવા જોઈએ, કે ચલો હવે ઓફિસ પછી જાય, મળીએ, વાતો કરીએ, બેસીએ, ક્યાંક ખાવા બેસીએ, એવું નહીં. જેટલું કામ હતું એમ, જેમ પ્રભુપાદ એમના ફ્રેન્ડ કહે છે, હાલ મૂવી જોવા જાય, હાલ પિક્ચર જોવા જાય, પ્રભુપાદ કેવો દરવાજો બંધ કરીને ભાગી જાય છે, કારણ કે એમને ખબર છે આ બધું વેસ્ટ ઓફ ટાઈમ છે. તો એટલે કહે છે કે આવા સ્થિત દૂર મુનિ કહેવાય છે એમને. કે પછી જે કોઈ બીજીની નિંદા નથી કરતા, ભલે એનું અપમાન થઈ જશે પણ એ બીજાને અપમાન નહીં કરે, એ ચૂપચાપ સહન કરી લેશે. મૌન એટલે એમ નહીં કે ચૂપ રહે, મૌન એટલે દુનિયાદારીની વાતો નહીં, ગોસિપ નહીં, પણ ભગવાનની વાતો કરશે. શાસ્ત્રનું બધું શ્લોક હશે કે જે રેફરન્સીસ હશે એ બધું કહેશે. પોતાના મન ધડન નહીં, પણ શાસ્ત્રોના રેફરન્સીસથી બધું વાત કરશે. એવી બધી અને ક્યાંય પણ એમને ઘરનું જે છે, અહીંયા શું એક આવ્યું છે પોઈન્ટ, કે હા, જે નિવાસ માટે ઘરની પરવા નથી કરતો. તો જે આવા યોગી હોય છે, જે ભગવાનના ભક્તો હોય છે, જેમ આપણા ષડ ગોસ્વામી, તો 3 દિવસથી વધારે એક ઝાડના નીચે પણ એ લોકો નહીં રહે. 3 દિવસથી પછી એ લોકો ચેન્જ કરી નાખે, કારણ કે જે ઝાડના નીચે પણ રહેતા હશે ને, એનાથી પણ એટેચમેન્ટ થઈ જાય છે. એટલે કોઈ દિવસ એ લોકો એક જગ્યાએ નહીં રહે. ખાલી ચોમાસું એક ટાઈમ હોય છે કે ચોમાસામાં પછી એક જગ્યાએ એ લોકો 4 મહિના માટે ભક્તિ કરે છે, એક જ જગ્યામાં, કારણ કે ત્યારે વરસાદ હોય છે ને ઘણું બધું એવું રેસ્ટ્રિક્શન્સ ફોલો કરવાના હોય છે. પણ અધરવાઇઝ એ લોકો વિહાર જ કરતા હોય છે ને કોઈ 3 દિવસથી વધારે એક જગ્યામાં રહેતા નથી. તો એ લોકો પરવા નથી કરતા. એ આવા ભક્તિ યોગી હોય છે ભગવાનના. અત્યારના આપણે તો ઘર એક ઘર હોવું જોઈએ, ઘર હોય, ઘર માટે જ આપણે એક તો કમાવતા હોય છે, પણ અહીંયા જે એકચ્યુઅલ ભક્તિ યોગી હોય છે, એ લોકો ઘર માટે પણ એવી પરવા કરતા નથી, અને હંમેશા ભગવાનના જ્ઞાનમાં હોય છે. તો સંતુષ્ટ અને એકદમ સંતુષ્ટ રહે છે. એનું જે પણ હોય, મળશે તો નહીં મળે તો નહીં મળે, મળશે તો પણ ઠીક છે. એકદમ સેટિસ્ફાઈડ હોય છે, કે વધારે પોતાના માટે ઈચ્છા નથી રાખતા એ લોકો. ભગવાનની ઈચ્છા માટે બધું કાર્ય કરશે, પણ પોતા માટે હંમેશા સેટિસ્ફાઈડ હોય છે. તો આવા જ્યારે ભક્તો જ્ઞાનમાં ભગવાનની ભક્તિ કરે છે, તો ભગવાન અહીંયા કહે છે કે એ ભગવાન એવા અત્યંત પ્રિય હોય છે. યસ, આપણે સ્ટોરી કવર કરી છે ને, આપણે કથા લીધી છે ડિટેલમાં. હરે કૃષ્ણ. આ શું કથા છે, કોઈને કેવી છે? હરે કૃષ્ણ.
સુદામાની કથા છે. યસ, બોલવી છે તમને માતાજી? હરે કૃષ્ણ. શું સ્ટોરી છે અહીંયા? શું લીલા છે? માતાજી આખી તો હું બોલી નહીં શકું, શોર્ટમાં બોલી હા, શકું. જેટલી તમને આવે પછી હું એડ ઓન કરીશ. યસ, હરે કૃષ્ણ. સુદામાજી બહુ જ ગરીબ હતા. ત્યારે એના પત્ની કહેતા હતા કે તમારા મિત્ર દ્વારકામાં છે તો તમે મળી આવો ત્યાં, ભલે તમે માગજો નહીં પણ મળી તો આવો એક વખત, એમ કરીને ત્યાં મળવા ગયા. એક પોટલીમાં તાંદુળ લઈ ગયા અને પછી મળવા ગયા ત્યાં. તો કૃષ્ણ ત્યાં એમને મળ્યા પછી એ પોટલીમાં શું છે એમ એને કીધું. સુદામા આપતા નહોતા પણ તે છતાં એને ઝૂંટવી લીધી. પછી એ પોટલીમાંથી તે તાંદુલ ખાવા લાગ્યા. ત્યારે એક મુઠ્ઠીમાં એને રાજમહેલ આપી દીધો એનો, બીજી મુઠ્ઠીમાં એનો ઐશ્વર્ય આપી દીધો. ત્રીજી મુઠ્ઠી જ્યારે ખાવા ગયા ત્યારે રૂક્ષ્મણીજીએ રોક્યા કે હવે અમે ક્યાં જશું જો તમે વૈકુંઠ પણ આપી દેશો ત્યારે. એવું છે માતાજી. હરી બોલ, હરી બોલ. યસ માતાજી, સરસ બોલ્યા તમે, બધું કવર કરી લીધું. યસ. તો એમના પત્ની એટલે લોકો બહુ દરિદ્ર હોય છે, ગરીબ હોય છે, અને પછી એમની પત્ની કહે છે જાઓ તમારા ફ્રેન્ડ તો આટલા મોટા રાજા છે, દ્વારકાધીશ છે, જરાક એમની મદદ માંગી આવો. પણ સુદામાને વિચાર જ્યારે હા રે મારા મિત્રને ઘણા ટાઈમથી મળ્યો હતી, એ એવા ભાવમાં જાય છે કે મિત્રને ઘણા ટાઈમથી મળ્યો હતી, વાતચીત કરે, મળી આવું જરાક. આપણે નહીં કે ઘણા ટાઈમથી એક ફ્રેન્ડને ના મળ્યો આપણે પણ જાય ફ્રેન્ડ્સને મળીએ, તો એ એવા સાખ્યા ભાવમાં જાય છે, એ કાંઈ માંગવાના ભાવમાં નથી જતા. અને એમની પત્ની એમ તાંદુળ કે કોઈ દિવસ આપણે કોઈના ઘરે જાય તો ખાલી હાથ નથી જતા, તો આપણે પણ કંઈક લઈને જાય છે કોઈના ઘરે જયારે જતા હોય, ભલે પહેલી વાર ન હોય કે ગમે ત્યારે વાર જેટલી વાર જાય ત્યારે કંઈક ને કંઈક લઈને જ જાય છે, એ આપણી પ્રથા છે. તો એ પણ એક તાંદુળની પોટલી લઈને જાય છે. અને પછી એમ જયારે જોઈ છે કે ભગવાન તો આટલી સરસ સેવા કરે છે, એમના ચરણ ધોય છે, પછી એમને એટલો સરસ મહાભોગ આપે છે, તો જરાક સુદામાને જરાક શરમ જેવું આવે છે કે હું આ તાંદુળનું શું આપી દઉં, તમારો એટલો ફ્રેન્ડ એટલો મોટો રાજા છે, દ્વારકાધીશ છે, એમના માટે આવું તો તું જ કહેવાય. પણ કૃષ્ણ ભગવાન તો આપણા અંદર બેઠેલા છે પરમાત્માની જેમ, બધું એમને ખબર છે, આપણો ભાવ, આપણી સિન્સિયરિટી, આપણી મેન્ટાલિટી બધી ખબર છે. તો એ જોઈ છે કે આ મારો ફ્રેન્ડ પાછું કંઈક લઈ આવ્યો છે, નહીં કે છે શું તારે પાછું એકલા ખાવું છે? નાના હતા ત્યારે પણ તું એકલું બધું ખાઈ ગયો તો, એક ઝાડ ઉપર ત્યારે એક લીલા હોય છે, એ લોકો બે અલગ અલગ ઝાડ ઉપર હોય છે ત્યારે તો એ બધું ખાઈ જાય છે કે હા કૃષ્ણને શું, હવે ચલો હું જ ખાઈ રહું છું, એમ કહીને સુદામા ખાય છે. તો પછી કે છે હવે તારે પાછું એટલું અમારી ભાભી કંઈક તો મોકલેલું છે ને, એકલા હાથે તો ખાલી હાથ તો નહીં મોકલેલું હોય, લાવ શું મોકલેલું છે ને, એમ કરીને એક મુઠ્ઠી, જેમ માતાજી કીધું એક મુઠ્ઠી ખાય છે. અને સુદામાનો એક મહેલ બની જાય છે ત્યાં, એમ તો ઝોપડીથી આખો એક મહેલ બની જાય છે. બીજી મુઠ્ઠી ખાય છે તો આખું ઐશ્વર્ય આપી દે છે, બધું ધન ધાન બધું આપી દે છે. અને ત્રીજી ખાવા જાય છે તો રૂકમણી દેવી એમને રોકે છે કે હવે તમે દાસી તરીકે એમને મોકલી દેશો, રેવા દો, હવે ત્રીજી નહીં ખાઓ. જો એવી રીતે ભગવાન એવી રીતે રેસિપ્રોકેટ કરે છે, જે ભાવમાં આપણે ભગવાનની ભક્તિ કરશું એ ભાવ ભગવાન આપણને એટલાથી વધારે આપણને આપે છે. જે આપણે ડિઝર્વ કરશું, જે આપણે ડિઝર્વિંગ હશું એ આપશે, જે આપણને ઈચ્છા હશે એ નહીં આપે, જે આપણે ડિઝર્વ કરશું એ ભગવાન આપણને પૂર્તિ કરે છે, જે છે એનું રક્ષણ કરે છે. પછી જયારે સુદામા પાછા જાય છે એમના ગામે, તો જોઈ છે કે મારી ઝોપડી ક્યાં ગઈ, તો એકદમ વિચારે છે કે હું રોંગ એડ્રેસમાં તો નથી આવી ગયો. ત્યારે એક સ્ત્રી આવે છે બારે એમના મહેલમાંથી, તો એ કહે છે દેવી આ કોનું ઘર છે? મારું તો અહીંયા ઝોપડી હતી, આ મહેલ ક્યાંથી આવી ગયો? તો એ કહે છે હું તમારી પત્ની છું. કારણ કે એ એટલી એકદમ સુંદર દેખાય છે, એટલા સરસ એને વસ્ત્ર પહેર્યા હોય છે, કપડાં પહેર્યા હોય છે, સાડી પહેરી હોય છે, એટલા બધા દાગીના પહેર્યા હોય છે, તો એકદમ લક્ષ્મી જેવી લાગે છે. તો એ પોતે એમની વાઈફને ઓળખી નથી શકતા. તો એ કહે છે કે જો તમારા મિત્રએ આટલું બધું આપણને આપી દીધું છે, અને આટલા બધા અનાજોની બોરીઓ હોય છે, અને ધન એટલું આવી ગયું છે, એટલે આ ભગવાનની લીલા છે. ભગવાન ડાયરેક્ટ નહીં આપે, પણ આવી રીતે ઇનડાયરેક્ટલી આપે, કારણ કે એમને ખબર છે કે હું આવી રીતે ડાયરેક્ટ આપીશ તો ફ્રેન્ડનું અપમાન થઈ જશે એવું લાગે, તો એ આવી રીતે ઇનડાયરેક્ટલી એમને બધું કરી આપે છે. તો આવા ગુણ હોય છે કે ખાલી ભગવાનના ભાવમાં જાય છે મળવા માટે, સાખ્ય ભાવમાં. હવે 12.20. યસ, હરે કૃષ્ણ. આ લાસ્ટ શ્લોક છે, આ 20 શ્લોકનો જ અધ્યાય છે. યસ યસ, ગોમતી માતાજી અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જો આ ભક્તિ યોગના અવિનાશી પથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા ભગવાન કહે છે કે ભક્તિ યોગમાં તો જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પથ, તો આ અવિનાશી પથ છે, ભક્તિ યોગ છે એ અવિનાશી પથ છે.
કર્મયોગ અવિનાશી નથી. એટલે કર્મયોગ આપણે કરશું તો કરતા રહીશું. કેટલી વાર વારંવાર આપણે જીવનના જે માતાજી કીધું કે 84 લાખ યોનિઓમાં આવતા જશે, જેવા કર્મ હશે એવી આપણને યોની મળશે. એવી રીતે આપણે પાછા જન્મ મૃત્યુના ચક્રમાં ફરતા રહીશું. ધ્યાન યોગ કરશો તો કેટલા જન્મ લેવા પડશે, જ્યાં સુધી આપણે શરણે નહીં આવે ભગવાનના ત્યાં સુધી આપણે ધ્યાન યોગ કરતા રહેવું પડશે. જ્ઞાન યોગ કરશું પણ ભગવાનના શરણે નહીં આવે તો પણ આપણે કેટલી વાર જન્મ લેવા પડશે. જેમ ઓલા બ્રાહ્મણ પત્નીનો આપણે એક્ઝામ્પલ જોયો હતો કે બ્રાહ્મણ લોકો બધું યજ્ઞ કરી રહ્યા હતા, બધા શુદ્ધ મંત્ર બધું જ કરી રહ્યા હતા, પણ એ લોકો જાણી ના શક્યા કે કૃષ્ણ અને બલરામ જે આવ્યા છે ભોગ માંગવા, પ્રસાદ માંગવા, એ સાક્ષાત ભગવાન છે. એમની પત્નીઓ જ ઓળખી ગઈ, પણ એકલા બ્રાહ્મણ બધું આ બધું કરીને પણ જ્ઞાન લઈને અને વેદાસનું આવી રીતે રિચ્યુઅલ્સ કરીને પણ એ ઓળખી ના શક્યા. તો એટલે આ ભક્તિ જે છે, ભગવાનની ભક્તિ, ડાયરેક્ટ ભક્તિ જે કરીએ છીએ આપણે, વિગ્રહની પૂજા કે સેવા, ભક્તિભાઈ સેવા કરે છે, તો એ અવિનાશી પદ છે. અહીંયા ભગવાન કહે છે એમ નાનીથી નાની સેવા કરશો, ભગવાનને હંમેશા યાદ રહેવાની છે ને એનું આપણને રિઝલ્ટ ભગવાન આપશે જ. જેટલી નાનીથી નાની સેવા પણ હશે તો. અને પછી આવી રીતે અનુસરણ કરે છે તો એ મને પોતાનો સર્વોપરી ધ્યેય, કારણ કે ભગવાનને લક્ષ્ય માને છે કે ભગવાન, જે મેં કીધું ધ્યાનમાં બેસો તો શેના ઉપર ધ્યાન રાખો છો? એક લાઇટ ઉપર, એક વોઇડ ઉપર ધ્યાન કરશો તો એ ભંગ થઈ જવાની છે ક્યારે ને ક્યારેક. કોઈ મેનકા જેવી આવી જશે સુંદર અપ્સરા કે કાંઈક એવું આપણે જોઈ લઈશું તો મન ત્યાં જ ભટકાઈ જશે. ભલે આપણી પ્લેટફોર્મમાં, બ્રહ્માંડ પ્લેટફોર્મમાં પણ પહોંચી જશું, પણ ત્યાંથી કાંઈ એન્ગેજમેન્ટ કે સેવા જ ભાવ નહીં હોય. આજે અત્યારના આપણે ભૌતિક જગતમાં બધા એકબીજાની સેવા જ કરે છે. પત્નીની સેવા કરે છે, પતિ પત્નીની સેવા કરે છે, પતિની એના ઘરની ને બધા છોકરાઓની સેવા જ કરી રહ્યા છે, બોસની સેવા કરી રહ્યા છે, કે બિઝનેસમાં એકબીજાની સેવા જ કરી રહ્યા છે. પણ એમાં શું છે, આ ભૌતિકમાં આપણે કર્મના બંધનમાં પછી ફસાય છે એવી સેવા કરીને. પણ જયારે ભક્તિમાં આપણે ભગવાનની જ સેવા કરે છે ડાયરેક્ટ, તો આપણે કોઈ બંધનમાં નથી આવતા, આપણે મુક્ત થાય છે અને આપણને ત્યારે મુક્તિ મળે છે. તો એ રીતે શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે જયારે ભગવાનના પરાયણ રહે છે તો ભગવાન અહીંયા શું કહે છે કે તેવા ભક્તોનો મને અતિશય પ્રિય હોય છે. એવા ભક્તો ભગવાનને પ્રિય હોય છે. તો આપણે કીધું ભગવાનને કેવા ભક્તો પ્રિય હોય છે, તો આવા ભક્તો જે ભગવાનની એકદમ શ્રદ્ધાથી અને પ્રેમથી ખાલી ભક્તિ કરે છે ને ભક્તિમય સેવામાં પરાયણ હોય છે. તો અહીંયા આપણો અધ્યાય અંત થાય છે. સો આ ભક્તિ યોગનો ચેપ્ટર અહીંયા પૂરો થાય છે. વાંચકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સર્વને કાંઈ ક્વેશ્ચન